Holistic development achieved through student engagement tools like continuous evaluation, practical oriented learning, departmental electives, soft skills development, and many more. Recently, RNGPIT has started AICTE approved and Gujarat Technological University affiliated 3 years industry oriented graduation program, Bachelor of Vocation on skill development based higher education. The institute has 3 BVoc courses, BVoc in software development, BVoc in production technology, and BVoc in refrigeration and air conditioning. The institute has organized 144 expert talks, 165 industrial visits, 90 workshops, 76 seminars, 32 STTPs, and 20 faculty development programs till today. The institute is proud of its academic results. RNGPIT is continuously securing top rank at state level and zone level in Gujarat Technological University. India's first common engineering facility center, governed by Setu Foundation, is being developed at our college campus. The institute has signed MOU with UGEC PowerMax Private Limited Vadodara for skill development, industrial training in wind energy, with Aspiring Minds Gurgaon for the job placement, for Trivedi Global Education Mumbai for the guidance of higher education in abroad, with E-Yantra IIT Mumbai for the development of robotic laboratory, and with Reliance Jio for the development of recruitment and training center in the field of ICT. Training and placement cell of the institute is active and alive. RNGPIT has organized 2 job fairs in the association with Directorate of Employment and Training, Government of Gujarat, and NG Patel Polytechnic. The institute has organized 2 IT job fairs in the association with Surat IT Company Owners Association, SICO Surat. The institute has started SSIP cell for development of innovative projects and patent generation. Various projects done by our students have been presented at National International Expo and Enclaves. RNGPIT has established NPTEL local chapter for various online courses provided by IITs. Institute has run various skill development courses free of cost under Pradhan Mantri Kaushal Vikas Yojana approved by National Skill Development Corporation. RNGPIT has developed Hansaben B. Punawala Vocational Training and Research Center with 14 advanced well-equipped laboratories. The institute has developed Tinkering Lab with the Association of Student Startup and Innovation Policy Cell, Gujarat State, in which students can enhance their knowledge in the field of IoT, robotics, artificial intelligence, 3D printing, calligraphy, and many more. The Chemical Engineering Department of RNGPIT is recognized as Schedule 1 Environmental Auditor by Gujarat Pollution Control Board, Gandhinagar, since 2012. The institute has around 40 industries allotted by GPCB for their audit work. NABL accredited Environmental Audit Consultancy Laboratory and Civil Material Testing Laboratory of the institute have acquired ISO 9001:2015 certification. There are many achievements done by faculties and awarded by gold medals. Every year, students have been facilitated with gold medals. I am Zineb Intiani and I am a software engineer in Silicon Valley. I did my master's in computer science from California State University, Sacramento, and I did my bachelor's of engineering in computer science from FETR, which now I'm known as RNGPIT. I have been asked to share my thoughts on a few key areas. So the first one was the campus life. So I can definitely say it was both fun and studies. Studies in the sense that we had to prepare for Viva, GDU exams, and for writing assignment. And another thing is the fun part was that we used to have 2 kind of activities. Like one is the visual smoothie, which I personally liked the most because it was of both, combination of both, gaming activities and coding. And another one is the kashish. So in that, dancing, singing, so and other cultural activities too. So it was very much enjoyable. The institute has been awarded with the Appreciation Award for Green Campus at Energy Expo by South Gujarat Productivity Council.
In our campus, more than 3,000 trees plantation and 194 number of solar panels with 65 kilowatt capacity for utilization of energy. Students are given full facilities of library with a collection of around 15,000 volumes, 4,000 titles, 30 national and international journals, and 30 magazines. The institute provides facility of book bank and digital library to the students. The canteen facility is situated within the college campus. All type of hygienic meals and snacks are available at subsidized rate. Our institute provides hostel facilities for our college students. Vishwa Smriti, Cultural Festival Kashish, Sports Week, outbound training and festival celebrations are carried out for students' welfare and growth. R.N.G. Patel Institute of Technology strongly believes in all-round development of the students who can shape the better future. Very good morning to all panel members and all dear participants. Very good morning. I, Sachin R. Patel, welcomes you all in this webinar on behalf of RNGPIT family. This webinar is on PLC SCADA Industrial Automation. This is organized by Electrical Engineering Department, RNG Patel Institute of Technology College, Bardoli. We have our eminent speaker with us, and it's an honor for me to welcome and introduce his profile. Sir, Mr. Mahesh B. Parmar, he's a owner at Prologic Technologies, and he's also a professional automation trainer. He's engaged in this section since 2009, and he's giving a training to the students as well as various professional on the PLC SCADA, HMI, VFD servo, and panel design, and many more. So it's a great chance to us, for us to get a shower of his knowledge and experience. I also want to introduce our other panel member, the today's session moderator, Professor Chinmay D. Desai sir, who is working as a head of department at Electrical Engineering in RNGPIT College. So most welcome to you, sir, as well. Thank you. Now, I would like to request Chinmay sir to please say a few words about the importance of this session to address the students. Over to you, Chinmay sir. Good morning, Mahesh sir. Good morning, everyone. Today, we are going to experience a knowledgeable person like Mahesh sir, who has vast experience of professional field trainer in South Gujarat region since last 10 years. So many automation engineers he has produced. So today, we will certainly get benefited of his knowledge, experience and skill regarding PLC, SCADA, HMI, VFD, sensors. So welcome, sir, Mahesh sir. And all the participants that get benefited of sir. So over to Sachin. Yes, sir. I must want to add this thing that many number of students from our college as well as the surrounding area of the Bardoli has taken a benefit of the knowledge of Mahesh Parmar sir on the automation. They have completed their training. Even our faculties also get trained from Mahesh sir. Yes sir. So it's a great opportunity for them, and I can see that those many students are here as a participant for this webinar, and they are ready to get the benefit of this session. So without taking more time, I would like to request Mahesh Parmar sir to please encourage us and enrich us with your knowledge and experience. Over to you, Mahesh sir. Thank you, Chinmay sir. Thank you, Chinmay sir and Sachin sir. RNG PIT College Dwara
અલગ અલગ ડિપાર્ટમેન્ટ દ્વારા જુદા જુદા વેબિનારનું આયોજન કરવામાં આવે છે. અને આ વેબિનાર દ્વારા કોલેજનો સતત આ પ્રયત્ન હોય છે કે વિદ્યાર્થીઓને એક સબ્જેક્ટિવ નોલેજની સાથે સાથે એક્સ્ટ્રા નોલેજ કે જે એડવાન્સ લેવલનું નોલેજ હોય છે એ નોલેજ પણ મળી રહે એના માટે હંમેશા એક્ટિવ હોય છે. અને આજે ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટ દ્વારા આવો જ એક પ્રયત્ન કરવામાં આવેલો છે કે જેમાં ઇન્ડસ્ટ્રીયલ ઓટોમેશન પીએલસી સ્કાડા ઉપર ટ્રેનિંગ અને એ ટેકનોલોજી વિશે જાણી શકીએ અને વિદ્યાર્થીઓને એક સારી માહિતી મળે એના વિશે નોલેજ મળે અને કેરિયરમાં પણ આ ઓટોમેશન નોલેજ ઘણો ઉપયોગી છે. તો એના માટે આજે વેબિનારનું આયોજન થયું છે. તો હું સ્પેશિયલી ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટના એચઓડી સર મિસ્ટર ચિન્મય દેસાઈ સર અને સાથે કોલેજના પ્રિન્સિપાલ ડૉક્ટર લતેશ ચૌધરી સરનો પણ આભાર વ્યક્ત કરું છું અને સાથે સાથે આ વેબિનાર ઓર્ગેનાઇઝેશન કરવા માટેના જે ફેકલ્ટીસ અને સ્ટાફ મેમ્બર છે એનો પણ હું ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને સમય વધારે ન લેતા હવે હું આજના જે આપણો વેબિનાર છે એ સ્ટાર્ટ કરું છું. તો વાલા વિદ્યાર્થી મિત્રો, આ વેબિનાર છે એ તમને એડવાન્સ ટેકનોલોજીનો તો નોલેજ આપે છે, સાથે સાથે કરિયરમાં આગળ કઈ રીતના વધુ અને જો તમે ઓટોમેશન ફિલ્ડને અંદર ઇન્ટરેસ્ટેડ હો અને એમાં તમે આગળ કરિયર બનાવવા માંગતા હો તો એ પોઈન્ટ ઓફ વ્યૂ પણ આ વેબિનાર તમને ઘણો ઉપયોગી થશે. વેબિનારની અંદર હું કઈ રીતના ઓટોમેશનમાં જુદી જુદી પોસ્ટ માટે એપ્લાય કરી શકાય અને એના માટેનું શું નોલેજ આપણે લેવું જોઈએ એ દરેક વસ્તુથી પણ તમને હું ઇન્ટ્રોડ્યુસ કરીશ. તો શાંતિથી આ વેબિનાર તમે સાંભળજો, સમજજો અને તમને ઉપયોગી થાય એવી આશા રાખું છું. શરૂઆત કરશું આપણે બેઝિક ક્વેશ્ચનથી. પીએલસી સ્કાડા ઇન્ડસ્ટ્રીયલ ઓટોમેશન એ એક ટેકનોલોજી છે અને સૌથી પહેલા આપણે એ જ સમજશું કે ટેકનોલોજી એટલે શું. તો સ્ક્રીન સામે તમને અમુક વસ્તુના સ્પેલિંગ દેખાઈ રહ્યા છે, બોલ પેન, પેન્સિલ, નોટબુક, ચેર, ટેબલ, બ્લેકબોર્ડ, માર્કર પેન. તો આપણે સ્ટુડન્ટ છીએ તો એને લગતા મેં નામ લખેલા છે. પછી આપણે રોજિંદા જીવનમાં જે ઉપયોગમાં લઈએ છીએ, મોબાઈલ, કમ્પ્યુટર, પ્રોજેક્ટર, કેમેરા, પછી બાઇક, કાર, ટ્રાન્સપોર્ટેશન વ્હીકલ, પછી એલસીડી ટીવી, રેડિયો, મ્યુઝિક સિસ્ટમ, મલ્ટીપ્લેક્સ થિયેટર, ક્લોઝ ડ્રેસ યુનિફોર્મ જે આપણે એપીઆર વીએલ કરીએ છીએ અને હોમ એપ્લાયન્સ. તો તમે જોશો કે આમાંથી ઘણી બધી એવી વસ્તુ છે કે જે આપણે ડેઇલી રૂટીન લાઈફમાં જોઈએ છીએ અને એનો ઉપયોગ પણ કરીએ છીએ. અને અમુક વસ્તુ તો આમાં એવી હશે કે જે આપણા ડેઇલી રૂટીન લાઈફનો એક હિસ્સો છે. ફોર એક્ઝામ્પલ, મોબાઈલ, કમ્પ્યુટર આપણે ડેઇલી વર્કમાં લઈએ છીએ. ટ્રાન્સપોર્ટેશન માટે આપણે બાઇક, મોપેડનો ઉપયોગ કરીએ છીએ. ત્યાર પછી મ્યુઝિક સિસ્ટમ, આપણે ડેઇલી થોડું સંગીત સાંભળતા હોય છે. તો આ દરેક વસ્તુ આપણા જીવનનો પાર્ટ છે. તો આ બધી વસ્તુ છે એ મેન્યુફેક્ચરિંગ થાય છે અને એની પાછળનો મુખ્ય હેતુ એ છે કે આપણી હ્યુમન લાઇફસ્ટાઇલ છે એ ઇઝી અને કમ્ફર્ટેબલ બને, સરળ રીતે આપણે જીવી શકીએ એ પ્રકારના ઇક્વિપમેન્ટ બનાવવામાં આવે છે. અને જેની પાછળ જે જવાબદાર પરિબળ છે એને કહેવામાં આવે છે ટેકનોલોજી. તો ટેકનોલોજી એટલે કે હ્યુમન લાઇફસ્ટાઇલને જે ઇઝી અને કમ્ફર્ટેબલ બનાવે છે એને આપણે કહીએ છીએ ટેકનોલોજી. તો હું તમને જુદી જુદી ટેકનોલોજી હોય છે એમાંથી અમુક આપણા ફિલ્ડ રિલેટેડ અને અધર ફિલ્ડની ટેકનોલોજી વિશે તમને હું બ્રીફ ઇન્ટ્રોડક્શન આપું છું. આપણે સૌ મોબાઈલનો યુઝ કરીએ છીએ. સૌથી પહેલા ટેલિફોન લાઈન આવ્યા, ફિઝિકલી આપણા ઘર સુધી કેબલ દ્વારા કનેક્ટિવિટી આપવામાં આવે છે અને બે પર્સન અલગ અલગ જગ્યાએ છે તો એ એકબીજા સાથે વાત કરી શકે છે.
ત્યાર પછી એમાં ટેકનોલોજી આવી અને એન્ટેના ઇન્વેન્શન થયું, ફ્રીક્વન્સી અને એમ્પ્લિટ્યુડ મોડ્યુલેશન થયું, જેનાથી આપણે વોઇસને ઇલેક્ટ્રિકલ સિગ્નલ અને વેવ ફોર્મમાં ટ્રાન્સમિટ કરી શકીએ છીએ અને એને રિસીવ કરીને ફરીથી આપણે વોઇસ સિગ્નલમાં એને કન્વર્ટ કરી શકીએ છીએ. તો આપણે ઘણા સમયથી રેડિયો પણ સાંભળીએ છીએ, જે એનું બેસ્ટ એક્ઝામ્પલ છે વાયરલેસ ટ્રાન્સમિશનનું. અને ત્યાર પછી માઇક્રો એન્ટેના ઇન્વેન્ટ થયા અને મોબાઈલ ઇન્વેન્ટ થયા. અત્યારે આપણે કોઈ કોમ્પિટિટિવ એક્ઝામ આપવા માટે આપણા હોમ ટાઉનથી બીજા સિટીમાં જવું હોય તો આપણે આપણા ફેમિલી મેમ્બર સાથે, પેરેન્ટ્સ સાથે અથવા તો ગ્રુપ, આપણા ફ્રેન્ડ સાથે, ગ્રુપ સાથે આપણે હંમેશા સંપર્કમાં રહી શકીએ છીએ. કંઈ પણ આપણને પ્રોબ્લેમ હોય તો આપણે તરત જ હેલ્પ લઈ શકીએ છીએ, કંઈ જણાવી શકીએ છીએ. તો આ એક ફેસિલિટી છે કે જેને હ્યુમન લાઈફસ્ટાઈલને સરળ બનાવી. આવી જ રીતે મોબાઈલ અને એન્ટેના જે છે એ ટેલિકોમ ટેકનોલોજી સાથે જોડાયેલું છે. આવી જ એક બીજી ટેકનોલોજી છે ઇન્ફોર્મેશન ટેકનોલોજી. આજે આપણે સ્ટુડન્ટ છીએ, કોઈ પણ ટોપિક વિશે આપણે માહિતી જોઈતી હોય, કોઈ ડેટા જોઈતો હોય તો ગૂગલની અંદર આપણે કીવર્ડ ટાઈપ કરીએ છીએ અને સરળતાથી વિધિન એ મિલિસેકન્ડમાં, વિધિન એ ફ્રેક્શન ઓફ ટાઈમ આપણી સામે રિલેટેડ ડેટા કોમ્પ્યુટર સ્ક્રીન ઉપર આવી જાય છે. તો આની પાછળ જવાબદાર શું છે? પહેલું કે સર્ચ એન્જિન. સર્ચ એન્જિનનું કામ છે તમે જે કીવર્ડ ટાઈપ કર્યા સર્વર પાસેથી જે ડેટા સ્ટોર છે ત્યાંથી તમારા કીવર્ડને રિલેટેડ એ બધી જ ઇન્ફોર્મેશન કલેક્ટ કરી અને આપણા કમ્પ્યુટર સ્ક્રીન સુધી પહોંચાડશે. હવે એ કમ્પ્યુટર સ્ક્રીન સુધી પહોંચાડવા માટે જવાબદાર છે ફાઈબર ઓપ્ટિક્સ કેબલ. આજે આપણે જાણીએ છીએ વર્લ્ડ વાઇડ વેબ, તો વિશ્વના દરેક દેશને એકબીજા સાથે કેબલથી કનેક્ટ કરવામાં આવેલા છે. દરિયાની અંદર ફાઈબર ઓપ્ટિક્સ કેબલ લગાવવામાં આવેલા છે અને બહુ ઓછા સમયમાં આપણને ઇન્ફોર્મેશન છે એ આપણા કમ્પ્યુટર સ્ક્રીન સુધી પહોંચી જાય છે. તો આ શું છે? ટેકનોલોજી છે. આપણે લાઇબ્રેરીમાં જઈએ, ત્યાંથી બુક ઇસ્યુ કરીએ અને એમાંથી આપણે રિલેટેડ જે આપણે ટોપિક વિશે સ્ટડી કરવાનું છે એ આપણે એમાં જોઈએ બુકમાં, એની સામે આપણે ગૂગલમાં એને સર્ચ કરીએ છીએ તો બહુ ઓછા સમયમાં આપણને ઇન્ફોર્મેશન મળી જાય છે. તો આ એક પ્રકારની ફેસિલિટી છે. તો આ થયું ઇન્ફોર્મેશન ટેકનોલોજી, ફાઈબર ઓપ્ટિક્સ ટેકનોલોજી, જે હ્યુમન લાઈફસ્ટાઈલને ઇઝી અને કમ્ફર્ટેબલ બનાવે છે. ત્યાર પછી એક ટેકનોલોજી આવે છે જેને મેડિકલ સાયન્સ અને એગ્રીકલ્ચરની અંદર સંશોધન કરવા માટે એનો ઉપયોગ કરવામાં આવે છે, જેનું નામ છે બાયોટેકનોલોજી. ત્યાર પછી આવે છે એક ટેકનોલોજી, ટ્રાન્સપોર્ટેશન વ્હીકલ જે બનતા હોય છે, ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝ, તો એની અંદર જે ટેકનોલોજી કામ કરે છે એનું નામ છે એમ્બેડેડ એન્ડ રોબોટિક્સ. આજે આપણે જોઈએ છીએ કે આપણે એક સ્થળેથી બીજા સ્થળે જવું હોય, 300 કિલોમીટર તમારે દૂર જવું હોય અને તમે કાર લઈને જાઓ છો તો એકદમ સરળતાથી તમે જઈ શકો છો કમ્ફર્ટેબલી. 300 કિલોમીટર ડિસ્ટન્સ તમે 300 કિલોમીટર તમે ડિસ્ટન્સ કટ કર્યું ત્યાર પછી પણ તમે એકદમ રિલેક્સ છો. તો એનું રીઝન શું કે કારનું મેન્યુફેક્ચરિંગ એ પ્રમાણે કરવામાં આવે છે, સીટિંગ એરેન્જમેન્ટ એનું પ્રોપર છે, એમાં વાઇબ્રેશન ઓછા છે, કારની અંદર મ્યુઝિક સિસ્ટમ છે, રેડિયો FM તમે સાંભળી શકો છો, કારનું એન્જિન ટેમ્પરેચર, ડીઝલ ટેન્ક લેવલ, આ બધી જ વસ્તુ આપણને સ્ક્રીન ઉપર ડિજિટલ ફોર્મમાં દેખાય છે. તો આ ટેકનોલોજી છે જેને હ્યુમન લાઈફસ્ટાઈલને ઇઝી અને સરળ કમ્ફર્ટેબલ બનાવે છે. તો આ રીતે તમે તમારી આસપાસ જે પણ વસ્તુ જોવો છો તો એ કોઈ જગ્યાએ મેન્યુફેક્ચરિંગ થઈને આવે છે અને એને એની અંદર ઇમ્પ્રુવમેન્ટ લાવવા માટે જે ટેકનોલોજી કામ, જે પરિબળ કામ કરે છે એને કહેવામાં આવે છે ટેકનોલોજી. તો આવી જ એક ટેકનોલોજી છે જે ઇન્ડસ્ટ્રીયલ ઓટોમેશન ટેકનોલોજી તરીકે ઓળખાય છે, જે આજના વેબિનારમાં આપણે અભ્યાસ કરવાનો છે. તો હવે આપણે એ ટેકનોલોજી ઉપર આગળ વધીશું, ઇન્ડસ્ટ્રીયલ ઓટોમેશન. તો આપણો સેકન્ડ ક્વેશ્ચન છે, વોટ ઇઝ ઓટોમેશન? ઓટોમેશન કોને કહેવાય? જ્યારે આપણે કોઈ પણ મશીન કે જે લેસ હ્યુમન ઇન્ટરફિયરન્સથી કામ કરતું હોય, માણસની દખલ એ મશીનની અંદર ઓછી હોય,
તો એ પ્રકારનું મશીન જ્યારે આપણે જોઈએ તો આપણે એકદમ સહજ રીતે ભૂલી જઈએ છીએ કે વાવ ઇટ છે ઓટોમેટિક મશીન. આપણને જોઈને એક આશ્ચર્ય થાય છે કે એ મશીન છે પોતાની રીતે કામ કરે છે. તો ઓટોમેશન છે એ આપણે પહેલા ડેવલપ કરવું પડે છે અને ત્યાર પછી મશીન એને ફોલો કરે છે. તો ઓટોમેશનની ડેફિનેશન છે, ઓટોમેશન ઇઝ એ ડેલિગેશન ઓફ હ્યુમન કંટ્રોલ ફંક્શન ટુ ટેકનિકલ ઇક્વિપમેન્ટ. એટલે કે માણસ દ્વારા તૈયાર કરવામાં આવેલી એક ઇલેક્ટ્રિકલ સિસ્ટમ કે જેમાં બધા કમ્પોનન્ટ્સ લાગેલા છે અને એકબીજા સાથે એ સિગ્નલ મોકલે છે અને સિંક્રોનાઇઝ થઈને કામ કરે છે ત્યારે એ સિસ્ટમ ઓટોમેટિક વર્ક કરે. તો એનું એક સરળ અને આપણે બધાએ જોયેલું એવું એક એક્ઝામ્પલ તમને હું જણાવું છું. હોમ એપ્લાયન્સ છે, ઘરમાં જે આપણે વોશિંગ મશીન હોય છે, સિંગલ ડ્રમ વાળું વોશિંગ મશીન જેને ફૂલી ઓટોમેટિક વોશિંગ મશીન પણ કહેવામાં આવે છે, તો એ એક આપણું જોયેલું અને સમજવામાં સૌથી સરળ એવું ઓટોમેશનનું એક્ઝામ્પલ છે. વોશિંગ મશીનની અંદર આપણે શું કરીએ છીએ, પ્લગ લગાવી અને એનો પાવર સપ્લાયની સ્વિચ ઓન કરીએ છીએ અને ત્યાર પછી એમાં પાણીનું લેવલ આપણે સેટ કરીએ છીએ. જેટલા કપડાં આપણે ધોવાના હોય એ પ્રમાણે આપણે પાણીનું લેવલ સેટ કરીએ છીએ. ત્યાર પછી મશીનની અંદર ઇનલેટ અને આઉટલેટ પાઇપિંગ આપણે કરેલું હોય અને મશીનમાં આપણે પ્રોગ્રામ જે સેટ કરેલો હોય એ આપણે સ્ટાર્ટ કરી દઈએ છીએ, તો મશીન જાતે જ પાણી છે, વોટર છે, કલેક્ટ કરે છે અને ત્યાર પછી એનું વોશિંગ કરે છે, પછી પાણીને સિંક કરે છે, ડ્રેઇન કરે છે અને સ્ટેપ બાય સ્ટેપ વોશિંગ છે, ત્યાર પછી રિન્સ પ્રોસેસ છે અને લાસ્ટમાં એ સ્પિનિંગ પ્રોસેસ કરે છે. અને જ્યારે એ પ્રોગ્રામ કમ્પ્લીટ થઈ જશે, કપડાં ટોટલી વોશ થઈ જશે, જે આપણે ડ્યુરેશન સેટ કરેલું છે 45 મિનિટ્સનું અથવા તો 30 મિનિટ્સનું, તો એ ડ્યુરેશન કમ્પ્લીટ થશે એટલે મશીન પોતે એક સાઉન્ડ જનરેટ કરશે, એક બઝર વાગશે અને એનો સપ્લાય પણ ઓટોમેટિક ઓફ થઈ જશે. તો આપણે મશીન સ્ટાર્ટ કરી અને આપણે કોઈ બહાર કામ હોય તો આપણે જઈ શકીએ છીએ. તો આ એક ફેસિલિટી થઈ. તો આ એક ઓટોમેશનનું એક્ઝામ્પલ છે. એક ઓટોમેશનનું એક્ઝામ્પલ છે વોશિંગ મશીન. તો હવે આપણે આ હોમ એપ્લાયન્સ વિશે જોયું, એ જ રીતના હવે આપણે ઇન્ડસ્ટ્રીયલ ઓટોમેશનમાં પણ આ જ રીતે સમજવાનું છે કે દરેક મશીન છે એ ઓટોમેટિક કામ કરતા હોય છે, તો એને આપણે કઈ રીતે ડેવલપ કરી શકીએ અને એની પાછળ કઈ ટેકનોલોજી જવાબદાર છે અને એના કમ્પોનન્ટ. તો હવે આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ઓટોમેશનની જરૂરિયાત શું છે? તો પહેલું છે માસ પ્રોડક્શન. આપણે સૌ જાણીએ છીએ કે માર્કેટમાં જે કોઈ વસ્તુનું પ્રોડક્શન ઓછું થતું હોય અને એની ડિમાન્ડ વધારે હોય તો હંમેશા એનો પ્રાઇસ છે એ ઇન્ક્રીઝ થશે. તો એ માર્કેટમાં પ્રાઇસ ઇન્ક્રીઝ થવાથી દરેક પર્સન એને પરચેસ નહીં કરી શકે. તો એ માર્કેટની ડિમાન્ડને ફૂલફિલ કરવા માટે ઇન્ડસ્ટ્રીઝની અંદર માસ પ્રોડક્શન કરવું પડે. માણસ દ્વારા જો પ્રોડક્શન કરવામાં આવે તો એની એક ફિઝિકલ કેપેસિટી હોય છે, એની એક ક્ષમતા હોય છે કે આપણે એમની પાસે 8 કલાક કામ કરાવી શકીએ. ત્યાર પછી જો વધારે આપણે એને કામ કરાવીશું તો એટલું આઉટપુટ આપણને એમની પાસેથી મળે, એફિશિયન્સી નહીં મળે. જ્યારે આપણે મશીન દ્વારા પ્રોડક્શન કરીશું તો એ 24/7 કામ કરી શકશે, મશીનને ક્યારેય થાક નથી લાગતો, ફક્ત આપણે એની અંદર ઇલેક્ટ્રિકલી અને મિકેનિકલી અને સમયસર મેન્ટેનન્સ કરતું રહેવું પડે છે, તો એ 24/7 આપણને પ્રોડક્શન કરીને આપશે. તો માસ પ્રોડક્શન કરવા માટે ઓટોમેશનની જરૂરિયાત છે. બીજું છે ક્વોલિટી કંટ્રોલ. જે પણ પ્રોડક્ટ ઇન્ડસ્ટ્રીની અંદર બને છે એની ક્વોલિટી આપણે મેન્ટેન રાખવી જરૂરી છે. કોઈ એક વસ્તુ આપણે પરચેસ કરી, થોડા સમય પછી એને બીજી વાર પરચેસ કરીએ છીએ અને આપણને જોઈએ એવી ક્વોલિટી નથી મળતી, તો આપણે એ વસ્તુ હવે પરચેસ નહીં કરીએ અથવા તો આપણે સોર્સ બદલી દેશું. તો ક્વોલિટી મેન્ટેન રાખવી ખૂબ જ જરૂરી છે. તો એના માટે પણ ઓટોમેશન જરૂરિયાતવાળું છે, ક્વોલિટી કંટ્રોલ કરવા માટે, જેમાં રેસિપી મેનેજરનું એક ફીચર્સ આવે છે ઓટોમેશન કમ્પોનન્ટમાં, જેના દ્વારા આપણે ક્વોલિટી કંટ્રોલ કરી શકીએ છીએ. ત્રીજું છે સેફ્ટી. સેફ્ટી છે એ સિસ્ટમ માટે પણ જરૂરી છે અને
જે ઓપરેટર મશીનની આજુબાજુ કામ કરે છે હ્યુમન, તો એમના માટે પણ સેફટી જરૂરી છે. તો આ પોઈન્ટ ઓફ વ્યૂ પણ ઓટોમેશન કરવું જરૂરી છે. જ્યારે કોઈ હીટિંગ પ્રોસેસ થતી હોય તો એ સમયે ટેમ્પરેચરનું મોનિટરિંગ, પ્રેશરનું મોનિટરિંગ આ બધું પણ જરૂરી છે. અને સેટ પોઈન્ટ કરતાં જ્યારે પેરામીટર ઇન્ક્રીઝ થવા લાગે તો સિસ્ટમ દ્વારા આપણને એક નોટિફિકેશન મળવું જોઈએ, એલાર્મ સિસ્ટમ એક્ટિવ થઈ જવી જોઈએ. તો આ બધું આપણને સેફટી પ્રોવાઈડ કરે છે મશીન માટે પણ અને હ્યુમન માટે પણ. તો સેફટી પર્પઝથી પણ ઓટોમેશનની ખાસ જરૂરિયાત છે. ત્યાર પછી આવે છે રિમોટ ઓપરેશન ફોર હઝાર્ડિયસ પ્રોસેસ. અમુક એવી કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ હોય છે કે જ્યાં જુદા જુદા કેમિકલને મિક્સ કરી અને ફાઇનલ પ્રોડક્ટ બનતી હોય છે, તો એ કેમિકલ હઝાર્ડિયસ હોય છે. આપણે શ્વાસમાં જાય અથવા તો સ્કીન ઉપર પડે તો આપણને કોઈ ડિસીઝ થાય, ફિઝિકલી આપણને ડેમેજ કરી શકે છે, આપણને કોઈ રોગ થઈ શકે છે. તો આ ટાઈપના કેમિકલનું જ્યારે ઇન્ડસ્ટ્રીઝની અંદર પ્રોસેસ કરવામાં આવે તો એની અંદર ઓટોમેશનનો રોલ એવો છે કે આપણે દૂરથી એને ઓપરેટ કરી શકીએ છીએ. જેવી રીતે પાવર પ્લાન્ટ છે તો એની અંદર ન્યુક્લિયર યુરેનિયમ અને યુરેનિયમનું ફ્યુઝન કરી અને એમાંથી ઉર્જા છૂટી પડે છે અને વિદ્યુત ઉત્પન્ન કરવામાં આવે છે, ઇલેક્ટ્રિસિટી. તો ત્યાં રિએક્ટરની અંદર રેડિયેશન હોય છે, આજુબાજુ ટેમ્પરેચર પણ ઘણું હાઈ હોય છે, તો માણસ જલ્દી ત્યાં કામ કરવા માટે રેડી નહીં થતા, અથવા તો એમને સેફટીને ધ્યાનમાં રાખીને કામ કરવું પડતું હોય છે. તો આ ટાઈપની જે હઝાર્ડિયસ પ્રોસેસ છે ત્યાં પણ ઓટોમેશન ખૂબ જ ઉપયોગી છે. તો આ ઓટોમેશનની જરૂરિયાત છે માસ પ્રોડક્શન, ક્વોલિટી કંટ્રોલ, સેફટી ફોર સિસ્ટમ એન્ડ હ્યુમન એન્ડ રિમોટ ઓપરેશન ફોર હઝાર્ડિયસ પ્રોસેસ. હવે આવશે ટાઈપ્સ ઓફ ઓટોમેશન. ઓટોમેશનના પ્રકાર કેટલા હોય છે? તો પહેલું ઓટોમેશનનો ટાઈપ છે પ્રોસેસ ઓટોમેશન. પ્રોસેસ ઓટોમેશન કોને કહેવાય? જેમાં ફાઇનલ પ્રોડક્ટ લિક્વિડ ફોર્મમાં હોય, પાવડર ફોર્મમાં હોય કે ગેસ ફોર્મમાં હોય, એવી ઇન્ડસ્ટ્રીઝને કહેવાય પ્રોસેસ ઓટોમેશન. જે ઇન્ડસ્ટ્રીઝમાં ફાઇનલ પ્રોડક્ટ છે લિક્વિડ હોય, ગેસ હોય અથવા તો પાવડર ફોર્મમાં હોય, તો આવી ઇન્ડસ્ટ્રીઝમાં જે પ્રોસેસ થાય છે, જે ઓટોમેશન થાય છે એને પ્રોસેસ ઓટોમેશન કહેવાય. જેવી રીતે ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીઝ, કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ, આ બધી પ્રોસેસ ઓટોમેશન કહેવાય છે. જેમાં ફાઇનલ પ્રોડક્ટ છે એ કોઈ સોલિડ પાર્ટિકલ છે, લાઈક મેટલનું પાર્ટ છે, કોઈ વુડનનું પાર્ટ છે, એને કહેવાય મશીન ઓટોમેશન. લાઈક ઓટોમોબાઈલ સ્પેર પાર્ટ, જે ઓટો પાર્ટ્સ બને છે તો એમાં જે મશીન કામ કરે છે ઓટોમેટિક, એને કહેવામાં આવે છે મશીન ઓટોમેશન. આપણે સુરત રિજિયનમાંથી છીએ, જે ટેક્સટાઇલ માટે ફેમસ છે, તો ટેક્સટાઇલની અંદર જે ફેબ્રિક બને છે તો એ મશીન ઓટોમેશન છે. એના ઉપર જે પ્રિન્ટિંગ થાય છે એ મશીન ઓટોમેશન છે. ત્યાર પછી આવે છે ત્રીજું બિલ્ડિંગ ઓટોમેશન. આપણે જે કોમર્શિયલ મોલમાં જઈએ છીએ તો એની અંદર આપણે જ્યારે એન્ટર થઈએ તો કાચના દરવાજા હોય છે, 5 ફૂટ આપણે દૂર હોય ત્યારથી જે દરવાજા ઓપન થઈ જાય છે, તો ત્યાંથી જ ઓટોમેશનની શરૂઆત થઈ જાય છે. ત્યાર પછી આપણે મોલમાં એન્ટર થઈએ એટલે સેન્ટ્રલાઇઝ એસી હોય છે. ત્યાર પછી આગળ જઈએ તો એક ફ્લોરથી બીજા ફ્લોર પર જવા માટે એક્સેલરેટર લાગેલું હોય છે. ત્યાર પછી એમાં લિફ્ટ પણ અવેલેબલ હોય છે. ત્યાર પછી એમાં ઇલેક્ટ્રિસિટી પ્રોવાઈડ કરવા માટે જીબી અને જનરેટર પણ મૂકેલું હોય છે. અને કઈ આગ લાગે તો સ્મોક ડિટેક્ટર, બગ્યુલર એલાર્મ પણ લાગેલા હોય છે. તો આ બધાનું આપણે ઓટોમેશન કરવાની જરૂરિયાત પડે છે, જેને કહેવામાં આવે છે બિલ્ડિંગ ઓટોમેશન. અને ત્યાર પછી લાસ્ટ ઓટોમેશનનો ટાઈપ છે હોમ ઓટોમેશન. ઘરમાં અત્યારે તમે જો ટીવી, ફ્રીઝ, આ દરેક ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટને મોબાઈલથી વાયરલેસ ઓપરેટ કરી શકો છો, ઓન ઓફ કરી શકો છો, તો આ હોમ ઓટોમેશન છે. વિન્ડોની અંદર આપણે કર્ટેન લગાવેલા હોય તો એ પણ આપણે વિન્ડો ઓટોમેટિક મોબાઈલથી આપણે ઓપન ક્લોઝ કરી શકીએ છીએ, તો એ પણ હોમ ઓટોમેશનનો પાર્ટ છે. તો આ રીતે ઓટોમેશનના 4 પ્રકાર છે, પ્રોસેસ ઓટોમેશન, મશીન ઓટોમેશન, બિલ્ડિંગ ઓટોમેશન અને હોમ ઓટોમેશન. આપણે જે અહીંયા ડિસ્કસ કરશું એ પ્રોસેસ અને મશીન ઓટોમેશન વધારે આપણે ફોકસ કરીશું, જે આપણા ફિલ્ડ રિલેટેડ છે.
હવે આપણે જોશું ઓટોમેશન ના મેઇન કમ્પોનન્ટ. તો ચાર ઓટોમેશન ના મેઇન કમ્પોનન્ટ છે. પહેલું છે કંટ્રોલ હાર્ડવેર, બીજું છે કંટ્રોલ સોફ્ટવેર, ત્રીજું છે ફીલ્ડ ઇન્સ્ટ્રુમેન્ટ અને ત્યાર પછી આવશે નેટવર્કિંગ ડિવાઇસ. કંટ્રોલ હાર્ડવેર ની અંદર કયા કયા ડિવાઇસ આવશે? તો પહેલું છે પીએલસી, પ્રોગ્રામેબલ લોજિક કંટ્રોલર. બીજું છે એચએમઆઈ, હ્યુમન મશીન ઇન્ટરફેસ. ત્રીજું છે વીએફડી, વેરિયેબલ ફ્રીક્વન્સી ડ્રાઈવ્સ. ત્યાર પછી સર્વો ડ્રાઈવ્સ અને પીઆઈડી કંટ્રોલર, પ્રોપોર્શનલ ઇન્ટિગ્રલ એન્ડ ડેરિવેટિવ કંટ્રોલર, જે ક્લોઝ લૂપ માટે યુઝ થાય છે. તો આ બધા હાર્ડવેર છે. ત્યાર પછી બીજું છે કંટ્રોલ સોફ્ટવેર, જેમાં સ્કાડા સોફ્ટવેર આવે છે, સુપરવાઇઝરી કંટ્રોલ એન્ડ ડેટા એક્વિઝિશન. ત્રીજું છે ફીલ્ડ ઇન્સ્ટ્રુમેન્ટ, અલગ અલગ ઇનપુટ અને આઉટપુટ ડિવાઇસ કંટ્રોલ સિસ્ટમ સાથે જોડાયેલા હોય છે, ઇલેક્ટ્રિકલ સિગ્નલ આપે છે, પેરામીટર મેઝર કરે છે અને આઉટપુટ ડિવાઇસ દ્વારા કંઈક પ્રોસેસને કંટ્રોલ કરવામાં આવે છે. ત્યાર પછી છે નેટવર્કિંગ ડિવાઇસ, તો એમાં સ્વિચ, રાઉટર, મોડેમ, હબ, પ્રોટોકોલ કન્વર્ટર અને ઇન્ટરફેસિંગ ડિવાઇસ. તો આ બધા નેટવર્કિંગ પર્પઝથી ઓટોમેશનની અંદર યુઝ કરવામાં આવે છે. જ્યારે સિસ્ટમ મોટી હોય, અલગ અલગ મલ્ટિપલ કંટ્રોલર લાગેલા હોય, તો ત્યારે એકબીજાનો ડેટા કલેક્ટ કરી અને કંટ્રોલ રૂમમાં સ્કાડા સોફ્ટવેર સુધી પહોંચાડવા માટે આપણે એનું નેટવર્કિંગ કરવું પડે છે. તો આ ઓટોમેશનના મેઇન કમ્પોનન્ટ છે, જે મેં અહીંયા વર્ડમાં બતાવેલા છે. હવે એને હું ગ્રાફિકલી પણ રિપ્રેઝન્ટ કરું છું. સૌથી પહેલાં આપણે કંટ્રોલ સોફ્ટવેર બતાવેલું છે, જેમાં મેં કમ્પ્યુટર બતાવેલું છે સ્કાડા. ત્યાર પછી પીએલસી બતાવેલું છે. પીએલસીમાં એક સાઈડથી ફીલ્ડ ઇનપુટ ડિવાઇસ ઇલેક્ટ્રિકલ સિગ્નલ પીએલસીને પહોંચાડશે, જેમાં સ્વિચ, પુશ બટન, સેન્સર, આરટીડી, અલગ અલગ ફીલ્ડ ઇન્સ્ટ્રુમેન્ટ હોઈ શકે છે. એ ઇન્સ્ટ્રુમેન્ટ દ્વારા જે સિગ્નલ પીએલસીને મળશે, ત્યાર પછી એ પ્રોગ્રામ એક્ઝિક્યુટ કરશે, લોજિકલી ઓપરેશન કરશે અને ફાઇનલ કંટ્રોલ ઇક્વિપમેન્ટ એટલે કે ફાઇનલ આઉટપુટ ડિવાઇસ, ફીલ્ડ આઉટપુટ ડિવાઇસને એ સિગ્નલ પહોંચાડશે. ફીલ્ડ આઉટપુટ ડિવાઇસ તરીકે રિલે, કોન્ટેક્ટર, મોટર, વાલ, એલાર્મ્સ, વીએફડી, સર્વો ડ્રાઈવ્સ, આ બધા ડિવાઇસ હોઈ શકે છે. તો આઉટપુટ ડિવાઇસનું કામ છે ફંક્શન કરવું અને ઇનપુટ ડિવાઇસનું કામ છે પેરામીટર મેઝર કરી અને પીએલસી સુધી સિગ્નલ પહોંચાડવું. તો આ રીતે ઇનપુટ અને આઉટપુટ ડિવાઇસ સાથે સિંક્રોનાઇઝ થઈ અને પીએલસી કામ કરે છે. પીએલસી દ્વારા જે ફંક્શન થઈ રહ્યું છે એને આપણે ડિસ્પ્લે કરાવવું હોય તો નેટવર્કિંગ મોડ્યુલ પીએલસી સાથે આપણે કનેક્ટ કરી અને સ્કાડા અથવા તો એચએમઆઈની અંદર આપણે એને ડિસ્પ્લે કરી શકીએ છીએ. સ્કાડા છે કંટ્રોલ રૂમમાં હોય છે, જ્યારે એચએમઆઈ છે એ મશીનની બાજુમાં કંટ્રોલ પેનલ ઉપર લોકલી ઓપરેટ કરવા માટે લાગેલું હોય છે, જે ઓપરેટર માટે હેલ્પફુલ છે. તો આ ઓટોમેશનના મેઇન કમ્પોનન્ટને મેં ગ્રાફિકલી રિપ્રેઝન્ટ કરેલું છે. પીએલસી અને એચએમઆઈ, પીએલસી અને સ્કાડા એ બંને ટુ વે કોમ્યુનિકેશન કરી શકશે, એટલા માટે મેં એરો પણ એ પ્રમાણે બતાવેલા છે. તો આ થયું ઓટોમેશનના મેઇન કમ્પોનન્ટનું ગ્રાફિકલ વ્યૂ. હવે આપણે એ જોઈશું કે ઓટોમેશનનું ઇવોલ્યુશન કઈ રીતે થયું, પહેલા ટેકનોલોજી કેવી હતી અને હાલમાં ટેકનોલોજી કયા એડવાન્સ લેવલ ઉપર પહોંચી ગઈ છે એનું ઇવોલ્યુશન. તો ઇનિશિયલી ઇન્ડસ્ટ્રીઝમાં કંઈ પણ પ્રોડક્શન આપણે કરવું હોય તો મેન્યુઅલ પ્રોસેસ થતી હતી. ત્યાર પછી એમાં ટેકનોલોજી આવી અને ન્યુમેટિક અને હાઇડ્રોલિક સિસ્ટમ આવી. અમુક લેવલ સુધીનું મેન્યુઅલ વર્ક છે એ ઓટોમેશનમાં કન્વર્ટ થયું ન્યુમેટિક હાઇડ્રોલિક સિસ્ટમ આવવાથી. એની અંદર એક ડિસએડવાન્ટેજ એ હતો કે આપણે એને મિકેનિકલી મેન્ટેનન્સ ઘણું કરવું પડે. એર પ્રેશર, ઓઇલ પ્રેશર હોય તો એનું પ્રેશર પણ મોનિટરિંગ પ્રોપરલી કરવું પડે. તો આ બધા એના ડ્રોબેક હતા. પણ જે તે સમયે એ ટેકનોલોજી હતી, બીજો કોઈ ઓપ્શન નહોતો. મેન્યુઅલ વર્કમાંથી ઘણું ખડું વર્ક છે એ ઓટોમેટિક થઈ ગયું ન્યુમેટિક અને હાઇડ્રોલિક સિસ્ટમ દ્વારા. ત્યાર પછી એને અપગ્રેડ કરી ઇલેક્ટ્રિકલ સિસ્ટમ, હાર્ડવેર, લોજિક કંટ્રોલ, રિલે અને કોન્ટેક્ટરની મદદથી લોજિકલ ઓપરેશન કરવામાં આવ્યા અને સિસ્ટમને ઓટોમેટિક બનાવવામાં આવી, જે ન્યુમેટિક અને હાઇડ્રોલિકના કમ્પેરિઝનમાં ઘણું સરળ હતું. ઇલેક્ટ્રિકલ સિસ્ટમનો ડ્રોબેક એ હતો કે એની અંદર રિલેસ અને કોન્ટેક્ટર નંબર ઓફ લગાવવા પડે છે, વાયરિંગ ઘણું કોમ્પ્લેક્સ થાય છે અને કોઈ પણ ફોલ્ટ આવે તો એનું ટ્રબલ શૂટિંગ કરવા માટે ઘણો ટાઈમ કન્ઝ્યુમ થઈ જાય છે, ત્યાં સુધી પ્રોડક્શન બંધ રહે છે. તો આ હાર્ડવાયર લોજિકનો ડ્રોબેક છે, પણ જે તે સમયે એ ટેકનોલોજી હતી. ત્યાર પછી હાર્ડવાયર લોજિક પછી ઇન્ડસ્ટ્રીઝની અંદર એક મેજર રિવોલ્યુશન આવ્યું, જેની પાછળનું રીઝન છે સિલિકોન અને જર્મેનિયમ નામના સેમી કન્ડક્ટરનું ઇન્વેન્ટ થયા અને એમાંથી આઈસી અને ચીપ બનાવવામાં આવી, ફેબ્રિકેશન કરવામાં આવ્યું આઈસીનું,
અને એમાંથી ધીમે ધીમે પ્રોસેસર અને કંટ્રોલર બનાવવામાં આવ્યા અને ફાઇનલી એમાંથી પીએલસી ઇન્વેન્ટ થયું. તો પીએલસી એટલે પ્રોગ્રામેબલ લોજિક કંટ્રોલર, જેને આપણે નંબર ઓફ ટાઈમ પ્રોગ્રામ કરી શકીએ છીએ અને ઇનપુટ આઉટપુટ ડિવાઇસ સાથે એનું વાયરિંગ કરી અને સિસ્ટમને આપણે ઓટોમેટિક બનાવી શકીએ છીએ. તો પીએલસી આવવાથી હાર્ડવાયર લોજિક કંટ્રોલ છે એ 70-80% રિડ્યુસ થઈ ગયું અને પાવર કન્ઝમ્પશન ઓછું થઈ ગયું. ઇલેક્ટ્રોનિક્સ ડિવાઇસ છે, ડીસી સપ્લાય ઉપર કામ કરે છે અને એનું મેન્ટેનન્સ પણ એકદમ ઇઝી છે. તો આ પીએલસીનો સૌથી મોટો એડવાન્ટેજ છે. પીએલસી આવવાથી ઇન્ડસ્ટ્રીઝની અંદર એક મેજર રિવોલ્યુશન સ્ટાર્ટ થઈ ગયું. ત્યાર પછી ટેકનોલોજી અપડેટ થઈ અને સ્કાડા સિસ્ટમ આવી. પીએલસી સિસ્ટમની અંદર આપણે ઓટોમેટિક તો કામ કરી શકીએ છીએ, પણ પ્રોસેસનું મોનિટરિંગ રિયલ ટાઈમમાં થઈ શકતું ન હતું. એટલે ઇન્ડસ્ટ્રીઝમાં એક એવી ડિમાન્ડ ઊભી થઈ કે હવે પ્રોસેસને જો રિયલ ટાઈમમાં કોઈ કમ્પ્યુટર સિસ્ટમ દ્વારા ઓપરેટ કરી શકાતું હોય તો હજુ સારી ક્વોલિટી અને સારું પ્રોડક્શન કરી શકાય એવું છે અને સિસ્ટમને પ્રોપરલી ઓપરેટ કરી શકાય એવું છે, સેફટી સાથે ઓપરેટ કરી શકાય એવું છે. તો ફાઇનલી આઈટી અને કમ્પ્યુટર ફિલ્ડ આ સ્કાડા સોફ્ટવેર ડેવલપ કરવા માટે સક્સેસ ગયું અને એમને સોફ્ટવેર ડેવલપ કરી આપ્યું કે જે પીએલસી હાર્ડવેર પાસેથી ડેટા કલેક્ટ કરી અને ગ્રાફિકલી આપણને રિયલ ટાઈમ પ્રોસેસને રિપ્રેઝન્ટ કરી શકે છે. તો એ પ્રકારનું સોફ્ટવેર એટલે કે સ્કાડા, સુપરવાઇઝરી કંટ્રોલ એન્ડ ડેટા એક્વિઝિશન. સ્કાડા સિસ્ટમ આવવાથી મોટા પ્લાન્ટની અંદર ઇમ્પ્રુવમેન્ટ આવ્યું, નવા નવા પ્લાન્ટ સ્ટાર્ટ થવા લાગ્યા, ગવર્મેન્ટે પણ પ્લાન્ટની મંજૂરી આપવાનું સ્ટાર્ટ કર્યું અને ધીમે ધીમે ઇન્ડસ્ટ્રીઝને એક ગ્રોથ મળ્યો. હવે ત્યાર પછી નેક્સ્ટ ટેકનોલોજી આવે છે ડીસીએસ ટેકનોલોજી. ઇન્ડસ્ટ્રીઝ ધીમે ધીમે ડેવલપ થવા લાગી, પણ પાવર સેક્ટરની અંદર હજુ એટલો ગ્રોથ નહોતો, લાઈક ન્યુક્લિયર પાવર પ્લાન્ટ. તો એની અંદર પ્રોસેસ એવી હોય છે કે કન્ટિન્યુઅસ એ ફ્યુઝન ચાલતું હોય છે, ક્યારે પણ સિસ્ટમ છે એ સ્ટોપ ન થવી જોઈએ, એટલે કે ઇન્ટરપ ન આવવો જોઈએ. તો હવે એક એવી ટેકનોલોજી ડેવલપ કરવાની જરૂરિયાત ઊભી થઈ કે જે પાવર પ્લાન્ટને પ્રોપરલી કંટ્રોલ કરી શકે. તો ઇલેક્ટ્રિકલ અને ઇલેક્ટ્રોનિક્સ ઇક્વિપમેન્ટ છે ઓટોમેશનની અંદર, તો એ ગમે ત્યારે ફેલર થઈ શકે છે. તો એવું શું થઈ શકે કે ઇલેક્ટ્રિકલ સિસ્ટમ ફેલ થાય તો પણ આપણી પ્રોસેસમાં ઇન્ટરપ્ટ ન આવે? તો ડીસીએસની અંદર આ ફેસિલિટી પ્રોવાઈડ કરવામાં આવે છે, જેને કહેવામાં આવે છે રિડન્ડન્સી. ડીસીએસની અંદર ડબલ પીએલસી એટલે કે સીપીયુ આપવામાં આવે છે, ડબલ પાવર સપ્લાય હોય છે, ડબલ ઇનપુટ આઉટપુટ કાર્ડ પ્રોવાઈડ કરવામાં આવે છે અને ડબલ કમ્યુનિકેશન લિંક પણ આપવામાં આવે છે. કોઈ પણ એક સિસ્ટમ ફેલર થાય તો વિધિન અ ફ્રેક્શન ઓફ ટાઈમ બીજી સિસ્ટમ છે તરત જ કમાન્ડ લઈ લે છે અને સિસ્ટમને ઇન્ટરપ્ટ થતું અટકાવે છે. તો આ ડીસીએસની એક આગવી વિશેષતા છે. ત્યાર પછી ટેકનોલોજી અપડેટ થઈ અને ઓટોમેશનની અંદર એક નવું ફીચર્સ એડ થયું, જેને કહેવામાં આવે છે આઈઓટી, ઇન્ટરનેટ ઓફ થિંગ્સ. ડીસીએસ સિસ્ટમ છે એ આપણને પ્લાન્ટની અંદર જોવા મળે. કંપનીના મેનેજર છે એ કોઈ કામથી, કંપનીના રિલેટેડ કામથી આઉટ ઓફ સિટી, આઉટ ઓફ સ્ટેશન અથવા તો આઉટ ઓફ સ્ટેટ અથવા આઉટ ઓફ કન્ટ્રી જતા હોય છે, તો ત્યારે એમના પ્લાન્ટની અંદર શું ચાલી રહ્યું છે, રો મટીરિયલ શું છે, કેટલું પ્રોડક્શન થયું, કેટલું સ્ટોક અવેલેબલ છે, કેટલો માલ ડિલિવર થઈ ગયો છે, તો આ બધું એમને મેનેજ કરવાનું હોય છે. પણ એ કામથી જ્યારે બહાર હોય છે ત્યારે કંપની સાથે ડાયરેક્ટલી સંપર્કમાં નથી રહી શકતા, કોઈ વ્યક્તિ એમને રિપોર્ટ કરે ત્યારે એમને બધું જાણવા મળે છે. તો આઈઓટી ફીચર્સ ઓટોમેશનની અંદર એડ થવાથી શું એડવાન્ટેજ મળ્યો કે ડીસીએસમાં જે પ્રોસેસના ડેટા એટલે કે પ્લાન્ટના જે પણ ડેટા એમાં સ્ટોર છે એને રિપોર્ટ સ્ટ્રક્ચરમાં સિસ્ટમેટિક આપણે સર્વર ઉપર એટલે કે ક્લાઉડ ઉપર અપલોડ કરી શકીએ છીએ અને ત્યાર પછી વેબ પોર્ટલ દ્વારા એને આપણે કોઈ પણ લોકેશન ઉપરથી ઇન્ટરનેટ કનેક્ટિવિટી દ્વારા એક્સેસ કરી શકીએ છીએ. તો આ છે ઇન્ટરનેટ ઓફ થિંગ્સનું ફીચર જે ઓટોમેશનની અંદર એડ થયું અને એના લીધે આજે કંપનીના મેનેજરો દૂરથી પણ પ્લાન્ટને કંટ્રોલ કરી શકે છે, એમાં શું ચાલી રહ્યું છે એ જોઈ શકે છે અને પ્રોપર એને મેનેજ પણ કરી શકે છે. આના માટેના સોફ્ટવેર પણ આવે છે, તમે સાંભળેલું છે ERP અને સેફ સિસ્ટમ પણ છે. તો એમાં મેઇન પ્રોસેસના ડેટા, પ્રોડક્શનના ડેટા આપણે રિપોર્ટ સ્ટ્રક્ચરમાં જોઈએ છીએ. તો આ ઓટોમેશનનું ઇવોલ્યુશન છે.
આઈઓટી ફીચર્સ ઓટોમેશન ની અંદર એડ થવાથી એ ઇન્ડસ્ટ્રીયલ 4.0 લેવલ સુધી પહોંચી ગયું છે. તો આજે ઓટોમેશન ટેકનોલોજી છે 4.0 કે જે ઇન્ડિયામાં હવે શરૂઆત થઈ ચૂકી છે, ઇન્ડસ્ટ્રીઝ એને એડોપ્ટ કરી રહી છે અને એને ફોલો પણ કરી રહી છે. તો આ હતું ઓટોમેશન ઇવોલ્યુશન. હવે તમને હું જુદી જુદી ઇન્ડસ્ટ્રીઝ વિશે જણાવીશ જે જોબ પોઈન્ટ ઓફ વ્યુ પણ તમને ઉપયોગી થશે. મેં સ્ટાર્ટિંગમાં પણ જણાવેલું કે તમે ઓટોમેશન ફિલ્ડની અંદર જો જવા માંગતા હો તો કઈ ઇન્ડસ્ટ્રીઝમાં જઈ શકો, એના નામ તમારી સામે અત્યારે સ્ક્રીન ઉપર છે. કઈ પોસ્ટ ઉપર તમે એપ્લાય કરી શકો એ આગળની સ્લાઇડમાં પણ આવશે. તો અહીંયા મેં જુદી જુદી પ્રોસેસ ઇન્ડસ્ટ્રીઝ બતાવેલી છે, લાઈક ફાર્માસ્યુટિકલ, કેમિકલ એન્ડ ઓર્ગેનિક, ફર્ટિલાઇઝર, ડાય એન્ડ પિગમેન્ટ, પેપર એન્ડ પલ્પ, ઓઇલ એન્ડ ગેસ રિફાઇનરી, વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ, ટેક્સટાઇલ એન્ડ ટેરિટોવેલ, પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝ, રબર ઇન્ડસ્ટ્રીઝ, રોલિંગ મિલ, ફૂડ એન્ડ બેવરેજીસ, હેવી એન્જિનિયરિંગ, એપીઆઈ ટર્મિનલ પોર્ટ, ગ્લાસ એન્ડ સિરામિક ઇન્ડસ્ટ્રીઝ, પાવર પ્લાન્ટ, સ્ટીલ પ્લાન્ટ, સિમેન્ટ પ્લાન્ટ, એક્સ્ટ્રુઝન મશીનરી અને એલપીજી બોટલ એન્ડ સિલિન્ડર. તો આ બધી પ્રોસેસ ઇન્ડસ્ટ્રીઝ છે કે જ્યાં ઓટોમેશન હોય છે અને એમાં તમે ઓટોમેશન નોલેજ સાથે આવી કંપનીની અંદર જોબ પણ લઈ શકો છો. તો આ ઇન્ડસ્ટ્રીઝ છે. હવે આપણે ઓટોમેશનના ફર્સ્ટ કમ્પોનન્ટ વિશે જોઈશું જેનું નામ છે પીએલસી, પ્રોગ્રામેબલ લોજિક કંટ્રોલર. તો હવે આપણે સ્ટાર્ટ કરીએ પીએલસી. પીએલસી શું છે? તો એ એક પ્રોગ્રામેબલ કંટ્રોલ હાર્ડવેર છે. અહીંયા મેં એક સિમ્પલ પીએલસીની ડેફિનેશન આપેલી છે. પીએલસી ઇઝ એ માઇક્રો કંટ્રોલર બેઝ પ્રોગ્રામેબલ ચિપ ડિવાઇસ વિચ ઇઝ કનેક્ટેડ બિટવીન ફિલ્ડ ઇનપુટ એન્ડ આઉટપુટ એલિમેન્ટ. એટલે કે પીએલસી છે એ માઇક્રો કંટ્રોલર બેઝ ડિવાઇસ છે. એની અંદર ઇઇપ્રોમ છે જેને આપણે નંબર ઓફ ટાઈમ રીરાઇટ કરી શકીએ છીએ. અને કોઈ પણ જગ્યાએ તમે પીએલસી પેનલની અંદર લાગેલું જોશો તો એમાં એક બાજુથી ઇનપુટ ડિવાઇસના વાયરિંગ આવતા હશે અને બીજી બાજુથી આઉટપુટ ડિવાઇસના વાયર જતા હશે. તો આ રીતે પીએલસી ફિલ્ડમાં લાગેલું હોય છે ઇનપુટ અને આઉટપુટ ડિવાઇસની વચ્ચે. તો પીએલસી છે માઇક્રો કંટ્રોલર બેઝ પ્રોગ્રામેબલ ડિવાઇસ છે. એનું કામ છે લોજિકલ ઓપરેશન કરવું. અલગ અલગ પ્રોગ્રામિંગ લેંગ્વેજ પણ એમાં આવે છે જે આપણે આગળ જોઈશું. હવે આપણે જોવાનું છે પીએલસીના ટાઈપ્સ. તો મેજર પીએલસીના ત્રણ ટાઈપ છે. પહેલું છે નોન મોડ્યુલર ટાઈપ પીએલસી જેને સ્મોલ રેન્જ પીએલસી કહેવામાં આવે છે. બીજું છે મોડ્યુલર ટાઈપ પીએલસી જેની અંદર તમે આઈઓ એક્સપાન્શન કરી શકો છો, મીડિયમ રેન્જ પીએલસી છે. અને ત્રીજું આવે છે રેક ટાઈપ પીએલસી જે લાર્જ એપ્લિકેશનની અંદર યુઝ થાય છે. અહીંયા મેં પીએલસીના ટાઈપ્સ છે એના ઇમેજ પણ આપેલી છે. ફર્સ્ટ જે છે નોન મોડ્યુલર પીએલસી જેની અંદર ઇનબિલ્ટ ઇનપુટ આઉટપુટ જે કંપની દ્વારા પ્રોવાઈડ કરવામાં આવે છે એટલા જ ઇનપુટ આઉટપુટ આપણે વાયરિંગની અંદર યુઝ કરી શકીએ છીએ અને પ્રોગ્રામિંગમાં એનું લોજિક બનાવવા માટે ઉપયોગ કરી શકીએ છીએ. મોડ્યુલર પીએલસીની અંદર ઇનપુટ આઉટપુટ ઇનબિલ્ટ જે હોય છે એ સિવાયને આપણે એક્સપાન્ડ કરી શકીએ છીએ એડિશનલ એનાલોગ ઇનપુટ આઉટપુટ મોડ્યુલ એડ કરીને. તો એ મોડ્યુલર પીએલસી કહેવામાં આવે છે જેમાં આપણે એડિશનલ મોડ્યુલ લગાવી શકીએ છીએ. ત્રીજું આવે છે રેક ટાઈપ પીએલસી જે હાઈ રેન્જ પીએલસી કહેવાય છે. સિંગલ મોડ્યુલ એની અંદર 16-32 ઇનપુટ આઉટપુટ કંટ્રોલ કરી શકે એટલી કેપેસિટી વાળું હોય છે. અહીંયા તમે જોઈ શકો છો દરેક સ્લોટની અંદર કાર્ડ લાગેલા છે અને એક સ્લોટમાં જે કાર્ડ લાગેલું છે 32 આઈઓને કંટ્રોલ કરી શકે એટલી કેપેસિટી વાળું છે. તો આ પીએલસી થઈ જાય છે હાઈ રેન્જનું જે આપણે ડીસીએસ લેવલની ટેકનોલોજી છે એમાં આ પ્રકારના રેક ટાઈપ પીએલસી યુઝ થાય છે. બાકી મોડ્યુલર અને નોન મોડ્યુલર એઝ પર એપ્લિકેશન અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝમાં પીએલસી યુઝ થાય છે. તો આ થયું ટાઈપ્સ ઓફ પીએલસી. હવે આપણે પીએલસીના જુદા જુદા પાર્ટ્સ વિશે જોઈશું. અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એલન બ્રેડલી પીએલસી મેં બતાવેલી છે જેમાં ઉપરની સાઈડમાં ડિજિટલ ઇનપુટ મોડ્યુલ બતાવેલું છે જે સ્ક્રૂ ટર્મિનલ તમે જોઈ શકો છો. નીચેની સાઈડમાં ડિજિટલ આઉટપુટ મોડ્યુલ બતાવેલું છે. લેફ્ટ સાઈડની અંદર સ્ટાર્ટિંગમાં પ્રોગ્રામિંગ પોર્ટ આપેલો છે જેમાં રાઉન્ડ પિન કનેક્ટર અને પ્રિન્ટર પોર્ટ યુએસબી ટાઈપ બી કનેક્ટર આપેલું છે. ત્યાર પછી ઇનપુટ એલઈડી સ્ટેટસ બતાવેલું છે, આઉટપુટ એલઈડી સ્ટેટસ બતાવેલું છે
અને પીએલસી નું સ્ટેટસ એલઈડી પણ આવેલી છે જેમાં પાવર રન ફોલ્ટ આ બધી એલઈડી પણ હોય છે. ત્યાર પછી રાઈટ સાઈડ પર એક્સપાન્શન સ્લોટ આપેલો છે જેમાં આપણે એડિશનલ ઇનપુટ આઉટપુટ મોડ્યુલ કનેક્ટ કરી અને આઈઓ એક્સપાન્ડ કરી શકીએ છીએ. તો આ પીએલસી ના મુખ્ય પાર્ટ છે જે અહીંયા મેં નામ સાથે દર્શાવેલા છે. દરેક પીએલસી ની અંદર આ દરેક પાર્ટ તમને જોવા મળશે, એના ફંડામેન્ટલ કમ્પોનન્ટ છે. હવે આપણે ઇનપુટ અને આઉટપુટ ડિવાઇસના નામ જોઈશું. પીએલસી નું પ્રોગ્રામિંગ કરતા હોય અથવા તો પીએલસી જ્યારે આપણે પરચેસ કરવાનો હોય ત્યારે એ કઈ પ્રોસેસ માટે આપણે પીએલસી પરચેસ કરીએ છીએ એને ધ્યાનમાં રાખીને આપણે એમાં ઇનપુટ અને આઉટપુટનું કેલ્ક્યુલેશન કરવાનું હોય છે, જેને કહેવામાં આવે છે ડીઆઈડીઓ એઆઈએઓ, ડિજિટલ ઇનપુટ ડિજિટલ આઉટપુટ, એનાલોગ ઇનપુટ અને એનાલોગ આઉટપુટ. આ પ્રાઇમરી સ્ટેપ છે પીએલસી ને સિલેક્શન કરવા માટેનું. તો જુદી જુદી પ્રોસેસમાં અલગ અલગ ટાઈપના ડિજિટલ ઇનપુટ આઉટપુટ અને એનાલોગ ઇનપુટ આઉટપુટ ડિવાઇસ લાગેલા હોય છે. તો અહીંયા મેં નામ આપેલા છે જેમાં ડિજિટલ ઇનપુટની અંદર સ્વિચ, પુશ બટન, પ્રોક્સિમિટી સેન્સર, લિમિટ સ્વિચ, લેવલ સ્વિચ, ઇમરજન્સી સ્વિચ, ઓટો મેન્યુઅલ સ્વિચ અને પ્રેશર સ્વિચ. તો આ બધા ડિજિટલ ઇનપુટ ડિવાઇસ છે, એનું ફક્ત ઓન ઓફ થવાનું કામ છે. આઈધર સિગ્નલ આપશે અથવા તો સિગ્નલ કટ કરશે, 0 વોલ્ટ અથવા તો 24 વોલ્ટ, 0 વોલ્ટ અથવા તો 230 વોલ્ટ, ઓન અથવા તો ઓફ, હાઈ અથવા તો લો. તો આ પ્રકારના ડિવાઇસને કહેવામાં આવે છે ડિજિટલ ઇનપુટ ડિવાઇસ. એ જ રીતના ડિજિટલ આઉટપુટ ડિવાઇસ છે જેમાં રિલે, કોન્ટેક્ટર, લેમ્પ, ઇન્ડિકેટર, હૂટર, સાયરન, હીટર, મિક્સર, એજિટેટર, સોલેનોઇડ વાલ્વ, મોટરાઇઝ ઓપરેટેડ વાલ્વ, મોટર પંપ, બ્લોવર, આઈડીએફડી ફેન, કમ્પ્રેસર, આ બધા ડિજિટલ આઉટપુટ ડિવાઇસ છે જેને આપણે ઓન ઓફ કરવાની જરૂરિયાત પડતી હોય છે. તો આ થયા ડિજિટલ ઇનપુટ અને આઉટપુટ ડિવાઇસના નામ. ત્યાર પછી આવે છે એનાલોગ ઇનપુટ આઉટપુટ ડિવાઇસ, કે જે ઓન ઓફ સિગ્નલ નહીં પણ વેરિયેબલ સિગ્નલ આપે છે. તો એવા ડિવાઇસ છે જેમાં ઇનપુટની અંદર આરટીડી, રેઝિસ્ટન્સ, ટેમ્પરેચર ડિટેક્ટર. ટેમ્પરેચર મેઝર કરવું એ એનાલોગ પેરામીટર કહેવાય. ટેમ્પરેચર કોઈ ફિક્સ ના હોઈ શકે, એ વેરી થતું હોય છે. તો એના માટેના ઇન્સ્ટ્રુમેન્ટ છે એમાં આરટીડી, થર્મોકપલ, પછી ઠંડુ તાપમાન માપવા માટે થર્મિસ્ટરનો ઉપયોગ થાય છે, કુલિંગ ટેમ્પરેચર, પછી લિનિયર ડિસ્પ્લેસમેન્ટ, અલ્ટ્રાસોનિક લેવલ સેન્સર, ઓલ ટાઈપ ઓફ ટ્રાન્સડ્યુસર એન્ડ ટ્રાન્સમીટર, પ્રેશર ટ્રાન્સમીટર, ફ્લો ટ્રાન્સમીટર, લેવલ ટ્રાન્સમીટર, પીએચ ટ્રાન્સમીટર, વાઇબ્રેશન ટ્રાન્સમીટર અને લોડ સેલ. તો આ બધા એનાલોગ ઇનપુટ ડિવાઇસ છે. એનાલોગ આઉટપુટ ડિવાઇસની અંદર કંટ્રોલ વાલ, વીએફડી, સર્વો, એનાલોગ પોર્ટ, એક્ચ્યુએટર અને પોઝિશનર, આ બધા એનાલોગ આઉટપુટ ડિવાઇસ છે. તો આ એવા ડિવાઇસ છે કે જે વેરિયેબલ સિગ્નલ આપે છે અને વેરિયેબલ સિગ્નલ જનરેટ કરે છે. આ સિગ્નલની રેન્જ ઓટોમેશન કમ્પોનન્ટ માટે હોય છે 0 to 10 વોલ્ટ ડીસી અથવા તો 4 to 20 મિલિએમ્પિયર. આ એનાલોગ રેન્જમાં આ ઇન્સ્ટ્રુમેન્ટ બધા કામ કરે છે. તો આ થયું એઆઈએઓ અને ડીઆઈડીઓ ઇન્સ્ટ્રુમેન્ટના નામ. હવે આપણે જોવાનું છે પીએલસી કઈ રીતના વર્ક કરે છે, એનું ફંક્શન શું છે. તો આપણે પહેલા જ મેં તમને જણાવ્યું કે પીએલસી છે, પેનલમાં તમે કોઈ કશે જોશો તો એક સાઈડથી ઇનપુટ ડિવાઇસ હશે અને બીજી સાઈડથી આઉટપુટ ડિવાઇસ કનેક્ટ થયેલા હશે. તો અહીંયા મેં એની સ્કેન સાયકલ આપેલી છે. સૌથી પહેલા પીએલસી ઇનપુટ ડિવાઇસ પાસેથી ઇલેક્ટ્રિકલ સિગ્નલ રિસીવ કરશે જે ઇનપુટ મોડ્યુલ સુધી પહોંચશે. ત્યાર પછી એની પ્રોસેસ ઇનપુટ ઇમેજ જનરેટ થશે અને એ પ્રોસેસ ઇનપુટ ઇમેજ સીપીયુને મળશે. સીપીયુની અંદર આપણો પ્રોગ્રામ સ્ટોર હશે, એ પ્રોગ્રામ એક્ઝિક્યુટ થશે અને ત્યાર પછી લોજિકલ ઓપરેશન થઈ અને પ્રોસેસ આઉટપુટ ઇમેજ જનરેટ થશે. એ પ્રોસેસ આઉટપુટ ઇમેજ પીએલસીના આઉટપુટ મોડ્યુલને મળશે અને ત્યાર પછી એ મોડ્યુલ, એ આઉટપુટ મોડ્યુલ સાથે જે આઉટપુટ ડિવાઇસ આપણે વાયરિંગ કરેલા છે એને સિગ્નલ મળશે. કોઈ ડિવાઇસ એવું હશે જેનું સિગ્નલ કટ થશે, કોઈ ડિવાઇસ એવું હશે જેને સિગ્નલ મળશે. જે પીએલસીની અંદર લોજિકલ ઓપરેશન થશે એના ઉપર ડિપેન્ડ હોય છે, જે આપણે પ્રોગ્રામ બનાવી અને એમાં ડાઉનલોડ કરવાનું હોય છે, જે પ્રોસેસનું લોજિક હોય છે. જે રીતના આપણી પ્રોસેસ હશે એ પ્રમાણે આપણે પીએલસીમાં પ્રોગ્રામિંગ કરી અને એની મેમરીમાં પ્રોગ્રામ આપણે ડાઉનલોડ કરવો પડે છે અને ત્યાર પછી પીએલસી આ સ્કેન સાયકલ પ્રમાણે કામ કરે છે. તો આ જે પીએલસીની સાયકલ છે એ બહુ ફાસ્ટ પ્રોસેસ કરે છે, જેનો સ્કેનિંગ ટાઈમ માઇક્રોસેકન્ડથી મિલિસેકન્ડમાં હોય છે. જે પીએલસી માઇક્રોસેકન્ડમાં કામ કરે છે એ ફાસ્ટ પીએલસી કહેવાશે, જેને આપણે ફાસ્ટ પ્રોસેસરવાળું પીએલસી પણ કહી શકીએ.
DCS લેવલ માં જે બધા PLC યુઝ થાય છે એ બધા હાઈ સ્પીડ હાઈ પ્રોસેસર વાળા CPU માં યુઝ થાય છે. તો PLC નો સ્કેન ટાઈમ છે મિલી સેકન્ડ અને માઇક્રો સેકન્ડ માં હોય છે. તો આ એક ઇન્ટરવ્યુ પોઈન્ટ ઓફ વ્યૂ પણ ક્વેશ્ચન છે, તમને પૂછી શકે છે કે PLC નું વર્કિંગ જણાવો, તો તમે સ્કેન સાયકલ થી એને જણાવી શકો છો કઈ રીતના PLC વર્ક કરે છે. હવે આવે છે PLC ને પ્રોગ્રામિંગ કરવા માટેની લેંગ્વેજ. તો પાંચ લેંગ્વેજ છે જેમાં સૌથી વધારે યુઝ થતી લેંગ્વેજ છે લેડર ડાયાગ્રામ, ત્યાર પછી આવે છે ફંક્શન બ્લોક ડાયાગ્રામ, ઇન્સ્ટ્રક્શન લિસ્ટ, સ્ટ્રક્ચર ટેક્સ્ટ લિસ્ટ અને સિક્વન્શિયલ ફંક્શન ચાર્ટ. તો આ બધી PLC ને પ્રોગ્રામિંગ કરવા માટેની લેંગ્વેજ છે. અહીંયા મેં સેમ્પલ તરીકે દરેક લેંગ્વેજના એક એક્ઝામ્પલ આપેલા છે. પહેલું છે સ્ટ્રક્ચર ટેક્સ્ટ. તો આની અંદર આપણે ટાઈપિંગ કરી અને ઇફ એલ્સ એન્ડ ઇફની મદદથી આપણે લોજિક બનાવવાનું હોય છે. લેડરની અંદર NONC કોન્ટેક્ટ લાઇ અને ટાઈમર કાઉન્ટર બ્લોકનો યુઝ કરી અને આપણે લોજિક બનાવવાનું હોય છે. ફંક્શન બ્લોક ડાયાગ્રામમાં દરેક ફંક્શન કરવા માટે એનો સ્પેસિફિક બ્લોક આવે છે, એ બ્લોક લઈ અને આપણે લોજિકલ ઓપરેશન કરી શકીએ છીએ. ઇન્સ્ટ્રક્શન લિસ્ટની અંદર દરેક કંપનીમાં એનું એક કોડિંગ નક્કી કરેલું હોય છે દરેક ઇન્સ્ટ્રક્શન માટે, એ ઇન્સ્ટ્રક્શન કોડનો ઉપયોગ કરી અને આપણે લોજિક બનાવવાનું હોય છે. અને SFCની અંદર ફંક્શન સિક્વન્શિયલ ફંક્શન ચાર્ટ, તો ફંક્શન બ્લોક આપણે એમાં એડ કરવો પડે છે, જે આપણે ફ્લો ચાર્ટ મેથડ છે એ પ્રમાણે એમાં પ્રોગ્રામિંગ કરવામાં આવે છે. તો આ PLCની જુદી જુદી પાંચ પ્રોગ્રામિંગ કરવા માટેની લેંગ્વેજ છે, જેમાં સૌથી વધારે લેડર યુઝ થાય છે, જે ઇલેક્ટ્રિકલ સિસ્ટમને રિપ્રેઝન્ટ કરે છે. NONC કોન્ટેક્ટ દ્વારા આપણે એને સરળતાથી સમજી શકીએ છીએ અને લોજિક પણ ડેવલપ કરી શકીએ છીએ. હવે આવે છે PLCમાં આપણે પ્રોગ્રામ અપલોડ ડાઉનલોડ કરવો હોય તો સૌથી પહેલા તો કમ્પ્યુટર અને લેપટોપ જોઈશે, PLC હાર્ડવેર જોશે અને ત્યાર પછી એમાં જોઈશે પ્રોગ્રામિંગ કેબલ વિથ પ્રોટોકોલ કન્વર્ટર. કમ્પ્યુટરની અંદર અથવા તો લેપટોપની અંદર USB કેબલ લાગશે, જેનો બીજો છેડો છે PLCમાં લાગશે, વચ્ચે કન્વર્ટર છે. લેડર પ્રોગ્રામ જે આપણે સોફ્ટવેરની અંદર ડેવલપ કરેલો છે કમ્પ્યુટરમાં, એ પ્રોગ્રામિંગ કેબલ દ્વારા PLCની મેમરીમાં આપણે અપલોડ અથવા તો ડાઉનલોડ કરી શકીએ. લેપટોપથી PLCમાં પ્રોગ્રામ ટ્રાન્સફર કરવો એને ડાઉનલોડ કહેવામાં આવે. PLCથી પ્રોગ્રામ આપણે લેપટોપની અંદર ટ્રાન્સફર કરીએ તો એને કહેવામાં આવે છે અપલોડ. હવે આવે છે PLC નેટવર્કિંગ. જુદા જુદા PLCને જ્યારે આપણે નેટવર્કિંગ કરવું હોય તો એમાં મોડ્યુલ લગાવવા પડે છે. તો અહીંયા મોડબસ TCP, ઇથરનેટ IP, DH+ અને એલએન બ્રેડલીનું PLC લાગેલા છે, જેને એક સ્વિચ દ્વારા કનેક્ટ કરવામાં આવેલું છે અને એ સ્વિચને પછી કમ્પ્યુટર સાથે આપણે કનેક્ટ કરી અને જુદા જુદા PLC દ્વારા જે પ્રોસેસ કંટ્રોલ થાય છે એ બધો જ ડેટા આપણે સ્કાડાની અંદર કંટ્રોલ રૂમમાં જોઈ શકીએ છીએ. તો આ PLC નેટવર્કિંગ થયું, જેના માટે આપણે ઇન્ટરફેસિંગ મોડ્યુલ અને નેટવર્કિંગ ડિવાઇસની જરૂર પડે છે. હવે આપણું નેક્સ્ટ આવશે સ્કાડા સોફ્ટવેર વિશે. તો આ આપણે જોયું PLC હાર્ડવેર વિશે, એનું પ્રોગ્રામિંગ, એની લેડર લેંગ્વેજ, અલગ અલગ પ્રોગ્રામિંગ લેંગ્વેજ જોઈ અને એના હાર્ડવેર કમ્પોનેન્ટ વિશે જોયું. હવે આવે છે સ્કાડા સોફ્ટવેર, સુપરવાઇઝરી કંટ્રોલ એન્ડ ડેટા એક્વિઝિશન. આ એક સોફ્ટવેર છે જે તમને કમ્પ્યુટરની અંદર જોવા મળશે. એઝ એ ઇલેક્ટ્રિકલ એન્જિનિયર તમે કોલેજમાંથી જ્યારે ઇન્ડસ્ટ્રીયલ વિઝિટ કરેલી હશે તો તમને પાવર પ્લાન્ટમાં ચોક્કસથી વિઝિટ કરાવેલી હશે, ત્યાં તમને કંટ્રોલ રૂમ પણ બતાવેલો હશે અને એવું પણ જણાવેલું હશે કે અહીંથી બેઠા બેઠા આપણે પ્લાન્ટને મોનિટરિંગ કરી શકીએ છીએ, DCS સિસ્ટમ લાગેલી છે અથવા તો સ્કાડા સિસ્ટમ લાગેલી છે, આવું તમે સાંભળેલું હશે, જોયેલું હશે. તો સ્કાડા છે એક પ્રકારનો સોફ્ટવેર છે. સ્કાડા સ્ટેન્ડ ફોર સુપરવાઇઝરી કંટ્રોલ એન્ડ ડેટા એક્વિઝિશન. રિયલ ટાઈમ પ્રોસેસ જે ચાલે છે એને આપણે કમ્પ્યુટર સ્ક્રીન ઉપર ગ્રાફિકલી જોઈ શકીએ છીએ, કંટ્રોલ કરી શકીએ છીએ અને જે પણ પેરામીટર એ ડિસ્પ્લે કરે છે એનું આપણે કમ્પ્યુટરની અંદર રેકોર્ડિંગ પણ કરી શકીએ છીએ, એટલા માટે એને કહેવામાં આવે છે ડેટા એક્વિઝિશન. તો સ્કાડા છે એ ઇન્ડસ્ટ્રીયલ એપ્લિકેશન ડેવલપમેન્ટ સોફ્ટવેર છે. એ ઓપરેટર સ્ટેશન તરીકે વર્ક કરે છે. ઓપરેટર કેન મોનિટર એઝ વેલ એઝ કંટ્રોલ પ્રોસેસ પેરામીટર ફ્રોમ ધીસ સ્ટેશન. કમ્પ્યુટરથી જ એ પ્રોસેસને કંટ્રોલ કરી શકે છે, પેરામીટર સેટ પોઈન્ટ ચેન્જ કરી શકે છે, પેરામીટરને પણ બદલી શકે છે. તો આ બધા જ ફંક્શન છે એ સ્કાડા સોફ્ટવેર દ્વારા આપણે કમ્પ્યુટરથી કરી શકીએ છીએ, જે PLC સાથે નેટવર્કિંગ થયેલું હોય છે. તો આ સ્કાડા સોફ્ટવેર છે જે આપણને ફક્ત કમ્પ્યુટરની અંદર જોવા મળશે.
હવે આપણે જોવાનું છે સ્કાડા સોફ્ટવેરના ફીચર્સ કયા છે. આજે આપણે સાંભળેલું છે કે ભાઈ ઓટોમેશન એટલે પીએલસી સ્કાડા, તો દરેક ઇન્ડસ્ટ્રીની અંદર એનો વાઇડલી યુઝ થાય છે, તો એવું તે સ્કાડાની અંદર શું છે કે જેના લીધે અત્યારે એની ડિમાન્ડ છે, જે નોલેજ વગર આપણે ઇન્ડસ્ટ્રીઝમાં આગળ ગ્રોથ નથી કરી શકતા, તો એવા કયા કયા ફીચર્સ છે કે જે સ્કાડાની અંદર ઇન્ડસ્ટ્રીઝ માટે ઉપયોગી છે. તો એવા ફીચર્સ મેં અહીંયા બતાવેલા છે, જેમાં પહેલું ફીચર છે ડાયનામિક ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન. કોઈ પણ ઇન્ડસ્ટ્રીયલ પ્રોસેસને તમે ગ્રાફિકલી રિપ્રેઝન્ટ કરી શકો છો. આગળ સ્લાઇડમાં તમને હું અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝના ગ્રાફિક્સ પણ બતાવીશ. તો પહેલું ફીચર છે ડાયનેમિક ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન. અહીંયા તમે જોઈ શકો છો કેમિકલ પ્રોસેસ ટેન્કનું મેં મિમિક તમારી સામે રાખેલું છે. અલગ અલગ ટેન્ક છે અને એમાં પ્રોસેસ થઈ રહી છે. તો આ સ્કાડાનું ગ્રાફિક્સ છે. આ ટાઈપનું ગ્રાફિક્સ આપણે સ્કાડા સોફ્ટવેરમાં ડેવલપ કરી શકીએ છીએ, જેના માટે સ્ક્રિપ્ટિંગ અને પ્રોપર્ટી એપ્લાય કરી અને એનિમેશન કરવાનું હોય છે. વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટનું સ્કાડા સોફ્ટવેર છે, જેમાં કેનાલમાંથી અથવા તો નદીમાંથી પમ્પિંગ સ્ટેશન દ્વારા પાણી સ્ટોરેજ ટેન્કમાં કલેક્ટ કરી અને એનું પ્રોસેસ કરવામાં આવે છે, એનું ફિલ્ટરિંગ કરવામાં આવે છે જુદા જુદા સ્ટેપમાંથી, અને ફાઇનલી એનું ક્લોરિફિકેશન કરી અને સ્ટોરેજ ટેન્કમાં એને સ્ટોર કરવામાં આવે છે, અને ફરીથી પમ્પિંગ સ્ટેશન દ્વારા એને અલગ અલગ સોસાયટીમાં અને અલગ અલગ એરિયામાં ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવે છે. તો આ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે. પછી આવે છે ટર્બાઇન કંટ્રોલ. અલગ અલગ જે બધા પાવર પ્લાન્ટ છે તેમાં ટર્બાઇન કંટ્રોલ કરવાની જરૂર પડતી હોય છે, તો એનું મિમિક આપેલું છે. ત્યાર પછી પેટ્રોલિયમ રિફાઇનરી, તો એનું પણ સ્કાડા બેઝ આપણે કંટ્રોલિંગ કરી શકીએ છીએ, એનું ગ્રાફિક્સ સામે છે. તો સ્કાડામાં આપણે આ પ્રકારનું ગ્રાફિક્સ ડેવલપ કરી શકીએ છીએ અને કંટ્રોલ રૂમમાંથી જ આ પ્રોસેસને આપણે મોનિટરિંગ પણ કરી શકીએ છીએ. આ સુગર મિલ પ્રોસેસ છે. આપણે જાણીએ છીએ કે સુગર મિલના પ્રોસેસમાં સૌથી પહેલા શેરડી, જે ગન્ના આપણે કહીએ છીએ, એને ક્રશ કરી અને એમાંથી જ્યુસ કાઢવામાં આવે છે. અલગ અલગ સ્ટેપમાંથી એને પ્રોસેસ કરવામાં આવે છે અને ફાઇનલી એમાંથી બ્રાઉન સુગર અને એને પોલિશ કરી અને વ્હાઇટ સુગર બનાવવામાં આવે છે. તો એનું ગ્રાફિક્સ આપણે સ્કાડામાં બનાવી શકીએ છીએ, પ્લાન્ટને આપણે કંટ્રોલ કરી શકીએ છીએ. ન્યુક્લિયર પાવર પ્લાન્ટ, જેમાં આપણે રિએક્ટરનું કંટ્રોલિંગ કરવાનું હોય છે. અલગ અલગ જગ્યાએ બધા પીઆઈડી કંટ્રોલર ક્લોઝ લૂપ સિસ્ટમ બધી લાગેલી હોય છે, જેને આપણે સ્કાડા સિસ્ટમ દ્વારા કંટ્રોલ કરી શકીએ છીએ. તો આ બધા અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝના મિમિક મેં તમને રેફરન્સ માટે આપેલા છે, જેનાથી તમે સમજી શકો છો કે સ્કાડાની અંદર આપણે શું કરી શકીએ. તો ગ્રાફિક્સ બનાવી શકીએ અને પ્રોસેસને આપણે કંટ્રોલ રૂમમાંથી જ બેઠા બેઠા મોનિટરિંગ કરી શકીએ છીએ, જે એનો સૌથી મુખ્ય એડવાન્ટેજ છે. બીજું આવે છે સ્કાડાનું ફીચર્સ, રિયલ ટાઈમ અને હિસ્ટોરિકલ એન્ડ ટ્રેન્ડ્સ. ફિલ્ડના જુદા જુદા પેરામીટર, ટેમ્પરેચર, પ્રેશર, ફ્લો, લેવલ, તો આ બધા પેરામીટરને આપણે મોનિટરિંગ કરવા હોય તો વેલ્યુ તો આપણે શો કરી જ શકીએ છીએ સ્કાડામાં, સાથે સાથે આપણે એના ગ્રાફ પણ જનરેટ કરી શકીએ છીએ, જેને આપણે રિયલ ટાઈમ અને હિસ્ટોરિકલ ટાઈમ ટ્રેન્ડ્સની અંદર જોઈ શકીએ છીએ. જેમાં એક્સ વાય એક્સિસની અંદર આપણે ગ્રાફ જનરેટ કરી શકીએ છીએ. જેમ આપણે ક્રિકેટ મેચ જોઈએ છીએ તો એની અંદર ઓવર વર્સિસ રનનો આપણને ગ્રાફ જોવા મળે છે, જેનાથી આપણે બેટિંગ કરવાવાળી ટીમે કેટલા રન રેટથી સ્કોર કરેલો છે એનું આપણે ઓવરવ્યૂ જોઈ શકીએ છીએ. તો એવી જ રીતના અહીંયા આપણે ઇન્ડસ્ટ્રીયલ ઓટોમેશનની અંદર પ્રોસેસ પેરામીટરને ગ્રાફિકલી એક્સ વાય એક્સિસમાં આપણે પ્લોટ કરી શકીએ છીએ અને એનું મોનિટરિંગ અને રેકોર્ડિંગ પણ રાખી શકીએ છીએ. ત્યાર પછી સ્કાડાનું ત્રીજું ફીચર છે એલઆરએમ ઇવેન્ટ. કોઈ પણ પ્રોસેસ રનિંગ હોય ત્યારે એ હેલ્ધી કન્ડિશનમાં કામ કરે છે ત્યારે સિસ્ટમ દ્વારા અમુક નોટિફિકેશન આવે છે, અને જ્યારે એ અનહેલ્ધી થશે ત્યારે પણ સિસ્ટમ દ્વારા આપણને નોટિફિકેશન મળે છે, જેને એલાર્મ્સ અને ઇવેન્ટ કહેવામાં આવે છે. અનહેલ્ધી કન્ડિશનમાં જે નોટિફિકેશન આવે એ એલાર્મ્સ થશે, હેલ્ધી કન્ડિશનમાં આપણને જે નોટિફિકેશન મળે છે એને આપણે ઇવેન્ટ કહેશું. તો એલાર્મ સિસ્ટમ એ સ્કાડાનો એક મેઇન પાર્ટ છે, જે ઇન્ડસ્ટ્રીઝની અંદર ખાસ પ્રોસેસને મોનિટરિંગ કરવા માટે જરૂરી છે. ત્યાર પછીનું ફીચર છે રેસિપી મેનેજર. સ્ટાર્ટિંગમાં આપણે જોયું કે ઓટોમેશનની જરૂરિયાત છે, ક્વોલિટી કંટ્રોલ કરવા માટે પણ છે, તો એના માટે સ્કાડાની અંદર ફીચર્સ પ્રોવાઈડ કરવામાં આવે છે રેસિપી મેનેજર, જેની અંદર આપણે ફાઇનલ પ્રોડક્ટ બનાવવા માટે જે જુદા જુદા કન્ટેન્ટ એમાં આપણે એડ કરીએ છીએ, તો એ કન્ટેન્ટની ક્વોન્ટિટી કેટલી અત્યારે પાર્ટિસિપન્ટ છે એ મારી પાસે પીપીટી
ની ડિમાન્ડ કરી રહી છે, તો હું એ પીપીટી શેર કરીશ. શ્યોરલી દરેકને એ અવેલેબલ રહેશે. તમે આરએનજીપીઆઈટી કોલેજ ફેકલ્ટીના સંપર્ક કરી શકો છો, ચિન્મય સર છે, સચિન સર છે, એમનો સંપર્ક કરી શકો છો. આ પીપીટી હું જરૂરથી શેર કરીશ. આ ખાસ મેં વેબિનાર અને વેબિનાર જે રાખેલો છે ઓટોમેશન ઉપર અને જે સ્ટુડન્ટ અને સ્ટડી કરવાના છે આ વેબિનારને એટેન્ડ કરવાના છે એને ધ્યાનમાં રાખીને જ મેં બનાવેલો છે. હું જરૂરથી આ પીપીટી તમને શેર કરીશ. તો હવે આપણે ફરીથી ફીચર્સ પર આવી જઈએ. રેસીપી મેનેજર ફાઇનલ પ્રોડક્ટ બનાવવા માટે જે એમાં જુદા જુદા કન્ટેન્ટ એડ કરવામાં આવે છે એ કન્ટેન્ટ કેટલા પ્રમાણમાં એડ કરવામાં આવે છે એની ક્વોન્ટિટી આપણે એનો ડેટા સેવ રાખવાની જરૂર પડે છે, જેને કહેવામાં આવે છે રેસીપી મેનેજર, જેનો સૌથી વધારે યુઝ ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીઝ, કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ અને ફૂડ એન્ડ બેવરેજીસમાં થાય છે. આપણે જે વેફર્સ ખાઈએ છીએ તો એની પાછળ ઇન્ગ્રેડિયન્ટ્સ લખેલા હોય છે, તો એ કોઈ પણ સમયે આપણે પરચેસ કરીએ એનો ટેસ્ટ ક્યારેય ચેન્જ નથી થતો. તો એની પાછળનું કારણ છે રેસીપી મેનેજર. આપણે જે કોલ્ડ ડ્રિંક્સ પીએ છીએ તો એનો ટેસ્ટ ક્યારેય ચેન્જ નથી થતો, તો જ્યારે એને બનાવવામાં આવે છે ત્યારે એની ક્વોલિટી મેન્ટેન રાખવામાં આવે છે, જેના માટે સ્કાડા સિસ્ટમથી રેસીપી મેનેજર ફીચર્સના ઉપયોગથી એનું પ્રોસેસ થાય છે. તો આ થયું રેસીપી મેનેજર વિશે. કેમિકલ ઇન્ડસ્ટ્રીઝમાં પણ જુદી જુદી કેમિકલ મિક્સ કરી અને ફાઇનલ પ્રોડક્ટ બનતી હોય છે, તો એમાં પણ ક્વોલિટી કંટ્રોલ કરવા માટે આપણે રેસીપીની જરૂર પડતી હોય છે. દવા બનાવતી કંપનીમાં જુદા જુદા પાવડર મિક્સ કરી અને દવા બનાવે છે, તો એની અંદર પણ દવાની ક્વોલિટી મેન્ટેન રાખવા માટે રેસીપી મેનેજર ફીચર્સની જરૂર પડે છે. હવે આવે છે ડીડીઈ ફંક્શન. આપણે ઇન્ડસ્ટ્રીઝની અંદર જઈએ તો સાંભળેલું પણ હોય છે કે પ્રોસેસના પેરામીટરને મોનિટર કરી અને એન્જિનિયર છે એના રિપોર્ટ બનાવતા હોય છે, પ્રોસેસ પેરામીટર નોટ ડાઉન કરીને. તો ડીડીઈ ફંક્શન એવું છે કે જે એન્જિનિયરનું કામ આસાન કરી દે છે. ડીડીઈ ફંક્શન દ્વારા આપણે સ્કાડા સોફ્ટવેરમાં જે ડેટા ડિસ્પ્લે થાય છે એને આપણે સ્કાડા સોફ્ટવેરમાંથી એક્સેલ શીટની અંદર પણ ટ્રાન્સફર કરી શકીએ છીએ અને ડાયરેક્ટ એ રિપોર્ટ સ્ટ્રક્ચરમાં આપણને મળી જશે. તો આ એક સારી ફેસિલિટી છે જેમાં એન્જિનિયરનું કામ બચી જાય છે અને રિયલ ટાઈમના ડેટા આપણને ડાયરેક્ટ રિપોર્ટ સ્ટ્રક્ચરમાં મળે છે, જેમાં હ્યુમન એરર રિડ્યુસ થઈ જાય છે. ઘણી વાર એવું બનતું હોય છે કે ઓપરેટર દ્વારા ખોટા રીડિંગ લખવામાં આવતા હોય છે, તો એનું સોલ્યુશન સ્કાડા સોફ્ટવેરમાં આપવામાં આવે છે ડીડી ફંક્શન દ્વારા, ડાયનેમિક ડેટા એક્સચેન્જ. ત્યાર પછી આવે છે સિક્યુરિટી લેયર. કંટ્રોલ રૂમની અંદર કમ્પ્યુટર ઉપર સ્કાડા સિસ્ટમ પર જુદા જુદા ઓપરેટર એટલે કે યુઝર લોગિન થાય છે, જેવી રીતે કે મેનેજર છે, સિનિયર એન્જિનિયર છે, સુપરવાઇઝર છે, ઓપરેટર છે. તો આ દરેક યુઝરને એક એક્સેસ લેવલ આપવામાં આવે છે અને જ્યારે એ લોગિન થશે ત્યારે એને સ્પેસિફિક વિન્ડોઝ જોવા મળશે. ઓપરેટર છે તો એને અમુક સ્ક્રીન જ વિઝિબલ થવી જોઈએ, સુપરવાઇઝરને થોડી વધારે સ્ક્રીન એક્સેસ થવી જોઈએ, મેનેજર છે તો એમને ફૂલ એક્સેસ મળવો જોઈએ. તો આ ટાઈપની સિક્યુરિટી પ્રોવાઈડ કરવા માટે સ્કાડાની અંદર એક્સેસ લેવલ એક્સેસ લેવલ આપણે આપી શકીએ છીએ દરેક યુઝરને અને આઈડી પાસવર્ડ પણ આપી શકીએ છીએ. જ્યારે એ લોગિન કરશે તો એમને એક્સેસ લેવલ પ્રમાણે જ એ સ્ક્રીનને જોઈ શકશે, એમાં ચેન્જીસ કરી શકશે. તો આ સિક્યુરિટી લેયર થયું. આ પ્રકારના જુદા જુદા લેયર તમે બનાવી શકો છો સ્કાડાની અંદર. ત્યાર પછી છેલ્લું ફીચર્સ આવે છે સ્કાડાનું, ઓડીબીસી કનેક્ટિવિટી. આગળ મેં જણાવેલું તમને કે ડીસીએસ સિસ્ટમ પછી આઈઓટી એવું ઇન્ટરનેટ ઓફ થિંગ્સ, કંટ્રોલ રૂમમાં જે કમ્પ્યુટર છે એનો જે ડેટા આપણે સર્વર ઉપર ક્લાઉડ ઉપર અપલોડ કરવો હોય તો ઓડીબીસી કનેક્ટિવિટીની જરૂર પડે છે. કંટ્રોલ રૂમની અંદર ઘણા બધા કમ્પ્યુટર પણ લાગેલા હોય છે, તો એ કમ્પ્યુટરને પણ એકબીજા સાથે સિંક્રોનાઇઝ કરી અને ડેટા શેરિંગ કરવા માટે ઓડીબીસી કનેક્ટિવિટી જરૂરી છે, જેનું ફૂલ ફોર્મ છે ઓપન ડેટાબેઝ કનેક્ટિવિટી. તો આ સ્કાડાના કી ફીચર્સ છે જેના લીધે એ અત્યારે ઇન્ડસ્ટ્રીઝની અંદર મોસ્ટ ડિમાન્ડેબલ સોફ્ટવેર છે. અને એવું પણ કહી શકાય કે પ્રોસેસ ઇન્ડસ્ટ્રીઝની અંદર તો સ્કાડા સોફ્ટવેર વગર ચાલે એમ જ નથી, કારણ કે આ પ્રાઇમરી રિક્વાયરમેન્ટ આવી ગઈ છે. તો આ થયું સ્કાડાના ફીચર્સ. તો ફરીથી એકવાર હું સ્લાઇડ આગળ લઈ જાઉં છું, તમે બધા ઇન્ડસ્ટ્રીઝના મિમિક જોઈ શકો છો. આ એકદમ ઇઝી મિમિક છે, કોઈ અલગ સ્પેશિયલી આપણે એને કશે ડાઉનલોડ કરવાની જરૂર નથી. તમે ગૂગલમાં સર્ચ કરશો ઇઝીલી તમને અવેલેબલ મળી જશે. પણ મેઇન વસ્તુ છે કે તમે આ કઈ રીતના ડેવલપ કરી શકો એ તમને એવું થવું જોઈએ અને એના માટે તમે ઇન્સ્પાયર થવા જોઈએ.
અહીંયા મેં કંટ્રોલ રૂમ ના ફોટો પણ બતાવેલા છે, તમે પાવર પ્લાન્ટ ની વિઝિટ કરેલી હશે તો ચોક્કસથી જોયેલું હશે. મલ્ટીપલ કમ્પ્યુટર લાગેલા હોય છે, ઓપરેટર બધા હોય છે, અને દરેક ઓપરેટર ને જે એના વર્ક એસાઇન કરેલું છે એ પ્રમાણે એ સિસ્ટમ નું મોનિટરિંગ કરતા હશે. તો આ બધા સ્કાડા કંટ્રોલ રૂમ છે. આ પ્રોસેસ ઇન્ડસ્ટ્રીઝ નું સ્કાડા કંટ્રોલ રૂમ છે. હવે આવે છે માર્કેટ ની અંદર ઇન્ડસ્ટ્રીઝમાં કયા કયા સ્કાડા સોફ્ટવેર યુઝ થાય છે. તો એની અંદર મેં કંપનીના નામ અને સ્કાડા સોફ્ટવેરના નામ સાથે આપેલું છે, જેમાં પહેલું છે ઇન્વેન્સિસ, જે સ્નાઇડર કંપની દ્વારા ટેક ઓવર કરવામાં આવેલી છે, જેનું નામ છે વંડરવેર ઇન્ટેલ સ્કાડા, જે સૌથી વધારે યુઝ થતું અને સૌથી યુઝર ફ્રેન્ડલી સ્કાડા સોફ્ટવેર છે. જ્યારે કોઈ પણ જ્યારે સ્કાડા સોફ્ટવેર વિશે તમને કંઈ ખ્યાલ નથી અને તમારે એને શીખવું છે તો વંડરવેર ઇન્ટેલ ઇટ્સ એ બેસ્ટ ચોઇસ. બીજું આવે છે એલએમ બ્રેડલી, જેનું આરએસક્યુ સ્કાડા છે, સિમેન્સ નું વિનસીસી છે, જી ફનિક નું સિમ્પ્લિસિટી આઈ ફિક્સ છે, સ્નાઇડર ઇલેક્ટ્રિક નું વિઝ્યુઅલ સાઇટેક છે, એબીબી નું નેટવર્ક મેનેજર છે, મિત્સુબિશી નું એમએક્સ ડેવલપર છે, નેશનલ ઇન્સ્ટ્રુમેન્ટ નું લેબ્યુ સ્કાડા સોફ્ટવેર આવે છે અને એલિપ્સ નું એલિપ્સ સ્કાડા સોફ્ટવેર આવે છે. તો આ વેલ નોન સ્કાડા સોફ્ટવેર છે. કોઈ પણ એક સોફ્ટવેર શીખ્યા પછી બીજા સોફ્ટવેર ઉપર તમે બહુ જ સરળતાથી કામ કરી શકો છો, કારણ કે જે ફીચર્સ સ્કાડાના છે એ દરેક કંપનીના સ્કાડા માટે કોમન હોય છે એટલા માટે. તો હવે આપણે નેક્સ્ટ કમ્પોનન્ટ સ્ટાર્ટ કરશું, જેનું નામ છે એચએમઆઈ, જે સ્કાડાની જેમ જ મોનિટરિંગ કરવા માટે યુઝ થાય છે, પણ એ લોકલી ઓપરેટર દ્વારા મોનિટરિંગ કરવા માટે ઉપયોગમાં આવે છે, જ્યારે સ્કાડા છે એ કંટ્રોલ રૂમમાં કમ્પ્યુટરની અંદર ઇન્સ્ટોલ થયેલું હોય છે. તો એચએમઆઈ જેનું ફૂલ ફોર્મ છે હ્યુમન મશીન ઇન્ટરફેસ, જે એક પ્રકારનું કંટ્રોલ હાર્ડવેર છે, જે કંટ્રોલ અને મોનિટરિંગ કરવા માટે ઉપયોગમાં આવે છે પ્રોસેસમાં, અને લોકલી એ મશીનની બાજુમાં પેનલ ઉપર માઉન્ટ થયેલું હોય છે. આપણે જે એટીએમ મશીન યુઝ કરીએ છીએ એ એક પ્રકારનું એચએમઆઈ છે, જેમાં બેંકનો સોફ્ટવેર મૂકેલો હોય છે, જેમાં આપણે કાર્ડ સ્વેપ કરી આપણો પાસવર્ડ નાખીએ એટલે આપણે ટ્રાન્ઝેક્શન કરી શકીએ છીએ. તો એ જ રીતના આ જે એચએમઆઈ છે એ ઇન્ડસ્ટ્રીયલ પર્પઝ માટે ઉપયોગમાં આવશે, અને એ પ્રમાણે એની સ્ક્રીન ડેવલપ કરવામાં આવશે અને ત્યાર પછી એ પ્રોસેસને કંટ્રોલ કરી આપશે. તો એને કહેવામાં આવે છે હ્યુમન મશીન ઇન્ટરફેસ. એચએમઆઈ છે એના બે પ્રકાર હોય છે, કીપેડ બેઝ એચએમઆઈ અને ટચ સ્ક્રીન એચએમઆઈ. અમુક ઇન્ડસ્ટ્રીઝ જે ઓઇલ રિફાઇનરી હોય છે તો ત્યાં મોઇસ્ચર વધારે હોય છે, કોઈ કેમિકલ ઇન્ડસ્ટ્રીઝમાં મોઇસ્ચર વધારે હોય છે તો ત્યાં ટચ સ્ક્રીન એચએમઆઈ વધારે ઉપયોગી નથી થતા, સ્ક્રીન ઉપર ટચ કરવાથી ઓપરેશન નથી થતું, તો ત્યાં કીપેડ એચએમઆઈ ઘણા ઉપયોગી થાય છે, અને રેસ્ટ ઓફ ઇન્ડસ્ટ્રીઝમાં ટચ સ્ક્રીન એચએમઆઈ યુઝ થાય છે. તો એચએમઆઈના આ બે મુખ્ય ટાઈપ છે. આની અંદર આપણે સ્ક્રીનની સાઇઝ કેટલી છે અને કેટલી મેમરી કેપેસિટી ધરાવે છે એચએમઆઈ એ બધું આપણે પરચેસ કરતી વખતે ધ્યાનમાં રાખવું પડે છે. ફરીથી હું ઓટોમેશનના જે મેઇન કમ્પોનન્ટ છે એની સ્ક્રીન બતાવું છું, જેમાં એચએમઆઈ અને પીએલસીમાં મેં રેડ બ્લોક બતાવેલો છે. તો એચએમઆઈનું કામ છે પીએલસી સાથે રીડ રાઇટ ફંક્શન કરવું, એટલે કે પીએલસી સાથેથી ડેટા કલેક્ટ પણ કરશે અને એને કમાન્ડ પણ આવશે લોકલી. તો આ એચએમઆઈનું મુખ્ય કામ છે લોકલી ઓપરેશન કરવા માટે. હવે આવે છે નેક્સ્ટ કમ્પોનન્ટ વીએફડી, વેરિયેબલ ફ્રીક્વન્સી ડ્રાઇવ. આપણે સૌ ઇલેક્ટ્રિકલના સ્ટુડન્ટ છીએ અને ઇન્ડક્શન મોટર આપણે પહેલા સેમેસ્ટરથી લઈ અને લાસ્ટ સેમેસ્ટર સુધી સ્ટડી કરેલું છે. તો ઇન્ડક્શન મોટરની સ્પીડ કંટ્રોલ કરવા માટે જે ડિવાઇસ યુઝ થાય છે જેને કહેવામાં આવે છે વીએફડી, વેરિયેબલ ફ્રીક્વન્સી ડ્રાઇવ. તો વીએફડી છે એ પાવર ઇલેક્ટ્રોનિક્સ ડિવાઇસ છે. એના જુદા જુદા નામ છે જે ઇન્ડસ્ટ્રીઝની અંદર એ નામથી ઓળખાય છે. પહેલું છે એસી ડ્રાઇવ, બીજું છે ઇન્વર્ટર, ત્રીજું છે વેરિયેબલ વોલ્ટેજ વેરિયેબલ ફ્રીક્વન્સી ડ્રાઇવ, અને ત્યાર પછી એનું નામ છે એડજસ્ટેબલ સ્પીડ ડ્રાઇવ. તો આ જુદા જુદા નામથી ડ્રાઇવ ઓળખાય છે. ઇન્વર્ટર અને વીએફડી એ મોસ્ટ ફેમસ નામ છે. વીએફડીનું મેઇન ફંક્શન છે સ્પીડ કંટ્રોલ ઓફ ઇન્ડક્શન મોટર. વીએફડીના મેઇન કમ્પોનન્ટ હાર્ડવેરમાં કયા કયા હોય છે, તો એની અંદર રેક્ટિફાયર, ડીસી લિંક, આઈજીબીટી, ડીએસપી પ્રોસેસર અને ફિલ્ટર સર્કિટ, આ એના મુખ્ય કમ્પોનન્ટ છે. અને એનો ઉપયોગ છે બ્લોવરની સ્પીડ કંટ્રોલ કરવા માટે,
મિક્સર પંપ કમ્પ્રેસર આઈડીએફડી ફેન એજિટેટર આ બધાની સ્પીડ કંટ્રોલ કરવા માટે વીએફડી ડ્રાઇવ્સનો ઉપયોગ કરવામાં આવે છે. વીએફડી ડ્રાઇવને આપણે થોડું ડિટેલમાં સમજશું. તો એની અંદર સ્પીડ કંટ્રોલ ફોર્મ્યુલા આપણે જાણીએ છીએ કે મોટરને જ્યારે આપણે ડિઝાઇન કરવી હોય તો એનું ફોર્મ્યુલા છે એન ઇક્વલ ટુ 120 એફ બાય પી. તો આ ફોર્મ્યુલા ઉપર ડ્રાઇવ્સને ડિઝાઇન કરેલી છે. ઇક્વેશનની અંદર એન એટલે નંબર ઓફ પોલ, એફ એટલે ફ્રીક્વન્સી, એન એટલે આરપીએમ, પી એટલે પોલ અને એફ એટલે ફ્રીક્વન્સી, 120 એ કોન્સ્ટન્ટ છે. તો ફોર પોલની મોટર હોય તો એમાં આપણને 1500 આરપીએમ મળશે. હવે અહીંયા આપણે ઇક્વેશનમાં તમે જોઈ શકો છો કે આરપીએમ છે એ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ ફ્રીક્વન્સી છે. એટલે કે જો આપણે ફ્રીક્વન્સીની અંદર ચેન્જ કરીશું તો આરપીએમ રિડ્યુસ થશે. મોટર એકવાર ડિઝાઇન થઈ જાય પછી એના પોલ આપણે વેરી કરી શકતા નથી. તો ફ્રીક્વન્સી એક જ એવું પેરામીટર છે કે જેને આપણે ચેન્જ કરી અને મોટરની સ્પીડ રિડ્યુસ કરી શકીએ છીએ. સ્ટાર ડેલ્ટા સ્ટાર્ટર, ડ્યુઅલ સ્ટાર્ટરથી આપણે ફક્ત મોટરને સ્ટાર્ટ કરી અને ફૂલ સ્પીડ પર ચલાવી શકીએ છીએ. પણ વીએફટી ડ્રાઇવ દ્વારા આપણે મોટરની સ્પીડ પ્રિસાઇઝલી કંટ્રોલ કરી શકીએ છીએ. તો આ જે ઇક્વેશન છે એના ઉપર ડ્રાઇવ્સને ડિઝાઇન કરવામાં આવેલું છે 120 એફ બાય પી. હવે ડ્રાઇવ્સનો બ્લોક ડાયાગ્રામ મેં બતાવેલો છે. સૌથી પહેલા વીએફટી ડ્રાઇવ્સને ઇનપુટમાં સિંગલ ફેઝ અથવા તો થ્રી ફેઝ સપ્લાય આપવા, થ્રી ફેઝ એસી સપ્લાય આપવામાં આવે છે. એ સપ્લાય રેક્ટિફાયર યુનિટને મળશે જેમાં એસી ટુ ડીસી કન્વર્ટ થશે અને ત્યાર પછી એ ડીસી વોલ્ટેજ ડીસી લિંક એક્રોસ સ્ટોર થશે. ડીસી લિંક એટલે કે એક હાઈ રેટિંગનું ઇલેક્ટ્રોલાઇટ કેપેસિટર રાખેલું હોય છે. જો આપણી વીએફડી ડ્રાઇવ્સ સિંગલ ફેઝ હશે તો ડીસી લિંક એક્રોસ 320 વોલ્ટ સ્ટોર થશે અને જો આપણી થ્રી ફેઝ ડ્રાઇવ હશે તો ડીસી લિંક એક્રોસ 680 વોલ્ટ સ્ટોર થશે. આ ડીસી વોલ્ટેજ હવે આઈજીબીટીને મળશે અને આઈજીબીટી છે એ ડીએસપી પ્રોસેસર દ્વારા કંટ્રોલ થશે અને આઈજીબીટી થ્રુ પલ્સ વિડ્થ મોડ્યુલેશન ટેકનિકની મદદથી ક્વાસી સાઇનુસોઇડલ વેવફોર્મ જનરેટ કરવામાં આવશે કે જે મોટરને આપવામાં આવે છે અને મોટરની સ્પીડ રિડ્યુસ આપણે કરી શકીએ છીએ. એટલે કે વીએફડી ડ્રાઇવ્સ દ્વારા આપણે ફ્રીક્વન્સી રિડ્યુસ કરી શકીએ છીએ. આપણું ઇન્ડિયન પાવર જનરેશન છે 50 હર્ટ્ઝ છે. સ્ટાર ડેલ્ટા અને ડ્યુઅલ સ્ટાર્ટરથી આપણે એ ફ્રીક્વન્સીને રિડ્યુસ નથી કરી શકતા, પણ વીએફડી ડ્રાઇવ્સ દ્વારા આપણે એને કરી શકીએ છીએ. તો એની પાછળ જે જવાબદાર ટેકનિક છે એ પલ્સ વિથ મોડ્યુલેશન છે. આઈજીબીટીનો ફૂલ ફોર્મ છે ઇન્સ્યુલેટેડ ગેટ બાય પોલર ટ્રાન્ઝિસ્ટર, જે હાઈ સ્વિચિંગ કરી અને પીડબ્લ્યુએમ ટેકનિકથી ક્વાસી સાઇનુસોઇડલ જનરેટ કરી શકે છે. ડીએસપી એટલે ડિજિટલ સિગ્નલ પ્રોસેસર. તો આ થયો વીએફટીનો બ્લોક ડાયાગ્રામ. હજુ હું આને અલગ રીતે પણ રિપ્રેઝન્ટ કરું છું. સર્કિટ ડાયાગ્રામમાં તમે જોઈ શકો છો કે ઇનપુટ સાઇડ થ્રી ફેઝ સપ્લાય છે, રેક્ટિફાયરમાં બ્રિજવે રેક્ટિફાયરમાં ડાયોડ લાગેલા હશે, ત્યાર પછી ડીસી વોલ્ટેજ માટે મેં કેપેસિટર પણ બતાવેલું છે અને 6 આઈજીબીટી બતાવેલા છે. એટલે કે આ થ્રી ફેઝ ડ્રાઈવ છે. દરેક ફેઝની પોઝિટિવ અને નેગેટિવ સાયકલ જનરેટ કરવા માટે ઇન્ડિવિઝ્યુઅલ આઈજીબીટી છે. તો આ 6 આઈજીબીટી વીએફડી છે. હવે આપણે વીએફડીના કી ફીચર્સ વિશે જોશું કે વીએફડીથી સ્પીડ કંટ્રોલ થાય એ તો આપણને ખ્યાલ આવી ગયો, પણ એ સિવાય વીએફડીથી શું થઈ શકે. આજે વીએફડી છે ઇન્ડસ્ટ્રીઝનો એક કમ્પલસરી એટલે કે એક અભિન્ન અંગ થઈ ગયું છે. વીએફડીની મદદથી મોટરની લાઈફ સાયકલ પણ વધી જાય છે અને એની એફિશિયન્સી પણ વધી જાય છે અને સાથે સાથે પાવર સેવિંગ પણ થાય છે. તો આપણે હવે એના ફીચર્સ વિશે જોઈએ. વીએફડી ડ્રાઇવ દ્વારા આપણે મોટરની એક્સેલરેશન ડીએક્સેલરેશન કંટ્રોલ કરી શકીએ છીએ, ડાયરેક્શન ફોરવર્ડ રિવર્સ કરી શકીએ છીએ. જો તમે સ્ટાર ડેલ્ટા કે ડ્યુઅલથી ડાયરેક્શન ચેન્જ કરવા માંગતા હો તો તમારે એડિશનલ કોન્ટેક્ટર મૂકવું પડે છે જેમાં તમે ફેઝ શિફ્ટ કરેલો હોય છે, જ્યારે વીએફડીમાં તમારે વન ટાઈમ વાયરિંગ કરવાનું હોય છે અને ફક્ત પેરામીટરથી જ તમે મોટરની ડાયરેક્શન ચેન્જ કરી શકો છો. ત્યાર પછી ફ્રીક્વન્સી કંટ્રોલ એ તો આપણે જોયું જ છે. ટોર્ક કંટ્રોલ કરી શકીએ એટલે કે કરંટ અને વોલ્ટેજને આપણે કંટ્રોલ કરી શકીએ છીએ. કોઈ લિફ્ટ એપ્લિકેશન હોય તો એમાં આપણે વધારે ટોર્કની જરૂર પડતી હોય છે તો વીએફડીમાં આપણે કંટ્રોલ કરી શકીએ છીએ. ત્યાર પછી ઓવરલોડ પ્રોટેક્શન. આપણે સાંભળેલું હોય છે કે ઇન્ડસ્ટ્રીઝમાં મોટર ઓવરલોડ થઈને બળી જાય છે, વાઇન્ડિંગ ગરમ થઈને બળી જાય છે, તો એની સામે આપણે પ્રોટેક્શન કરવા માટે
થર્મલ ઓવરલોડ રિલે લગાવીએ છીએ જ્યારે સ્ટાર ડેલ્ટા કે ડ્યુઅલ થી આપણે એને ઓપરેટ કરીએ, પણ વીએફડી ડ્રાઇવ્સ ની અંદર આવું કોઈ ઇક્વિપમેન્ટ બહારથી આપણે લગાવવાની જરૂર નથી. ઇનબિલ્ટ એ મોટરના એમ્પિયર છે મેઝર કરી અને ઓવરલોડ પ્રોટેક્શન પ્રોવાઈડ કરે છે, જેના માટે એમાં પેરામીટર આવે છે. એ પેરામીટરમાં તમે એમ્પિયર સેટ કરી દો, એનાથી વધારે એમ્પિયર જ્યારે મોટર ઓવરલોડમાં કન્ઝ્યુમ કરશે તો તરત જ ડ્રાઈવ ટ્રીપ થઈ જશે અને મોટરને પ્રોટેક્શન આપશે. ત્યાર પછી ટાઈમ બેઝ સ્ટોપ. એક સ્પેસિફિક ટાઈમ ડ્યુરેશનમાં આપણે મોટરના આરપીએમ ઝીરો કરી દેવા હોય તો વીએફટી ડ્રાઈવ્સ દ્વારા આપણે સરળતાથી પેરામીટર સેટ કરી અને કરી શકીએ છીએ. પછી મલ્ટીપલ સ્પીડ આવે છે. જુદી જુદી સ્પીડ ઉપર આપણે મોટરને ચલાવી હોય તો પ્રીસેટ સ્પીડ ફંક્શન પણ એમાં છે. ત્યાર પછી ડીસી બ્રેકિંગ. લિફ્ટ એપ્લિકેશનની અંદર ડીસી બ્રેકિંગનો મેક્સિમમ યુઝ થાય છે, જેમાં મોટરનો શાફ્ટ આપણે હોલ્ડ કરી શકીએ છીએ. એ ઝીરો આરપીએમ મોટરનો શાફ્ટ છે એ હોલ્ડ થઈ જશે, ફ્રી વ્હીલ રોટેશન નહીં થાય. ત્યાર પછી ડ્રાઇવ્સને આપણે રિમોટલી અને લોકલી ઓપરેટ કરી શકીએ છીએ, એટલે કે પેનલની અંદર વીએફડી ડ્રાઈવ લાગેલી હોય તો ઓપરેટર એને ત્યાંથી પણ સ્ટાર્ટ સ્ટોપ કમાન્ડ આપી શકે છે, અથવા તો આપણે એને એચએમઆઈ થી પીએલસી દ્વારા કે સ્કાડા સોફ્ટવેરથી ઓપરેટ કરવું હોય તો રિમોટલી પણ આપણે એને ઓપરેટ કરી શકીએ છીએ. તો આ ડ્રાઇવ્સના ફીચર્સ છે. ત્યાર પછી આગળ ફીચર્સ આવે છે ઓટો રિસ્ટાર્ટ ફંક્શન. જ્યારે ઇન્ડસ્ટ્રીઝમાં સપ્લાય જતો રહે અને ફરીથી રિસ્ટોર થાય અને મશીન જાતે સ્ટાર્ટ થઈ જવું જોઈએ એ ટાઈપનું ફંક્શન આપણે જોઈતું હોય તો ડ્રાઇવ્સની અંદર ઓટો રિસ્ટાર્ટ ફંક્શન પણ આવે છે. ત્યાર પછી ફોલ્ટ રેકોર્ડ. જે લાસ્ટ ફોલ્ટ મશીનની અંદર આવેલા હશે એ ડ્રાઇવ્સની અંદર રેકોર્ડ થઈ જશે, જેથી ટ્રબલ શૂટિંગ વખતે સર્વિસ એન્જિનિયર કે મેન્ટેનન્સ એન્જિનિયરને હેલ્પફુલ થશે કે લાસ્ટ પ્રોબ્લેમ શું આવેલો હતો એનાથી ડાયગ્નોસ્ટિક કરવામાં સરળતા રહે છે. તો ડ્રાઇવ્સ પોતે છેલ્લા 3-4 ફોલ્ટ રેકોર્ડ પણ કરી શકે છે. ત્યાર પછી એમાં ટ્રીપ રિલે હોય છે, જેનાથી આપણે કોઈ એલાર્મ કે ઇન્ડિકેટર ઓન કરાવી શકીએ છીએ ફોલ્ટ કન્ડિશનમાં. ડ્રાઇવ્સની અંદર એનાલોગ પોર્ટ પણ આવેલા હોય છે. જ્યારે મલ્ટીપલ મોટરને આપણે વીએફડી ડ્રાઇવ્સથી ઓપરેટ કરવી હોય અને એ દરેક મોટરનું આપણે આરપીએમ સિંક્રોનાઇઝ કરવું હોય તો દરેક ડ્રાઇવ્સની અંદર એનાલોગ ઇનપુટ અને એનાલોગ આઉટપુટની ફેસિલિટી પણ હોય છે. એક વીએફટી ડ્રાઇવ્સનું એનાલોગ આઉટપુટ બીજી ડ્રાઇવ્સના એનાલોગ ઇનપુટની અંદર આપી આ રીતે ચેઇન બનાવી અને આપણે ઘણી બધી ડ્રાઇવ્સને એકબીજા સાથે સિંક્રોનાઇઝ કરી શકીએ છીએ. તો એનાલોગ સિગ્નલ મેં પહેલાં પણ જણાવેલું છે 0-10 વોલ્ટ ડીસી અને 4-20 ઉપર કામ કરે છે. ત્યાર પછી ડ્રાઇવ્સની અંદર સ્પીડ પોટેન્શિયોમીટર પણ આપેલા હોય છે, જેની મદદથી આપણે એની સ્પીડ લોકલી વેરી કરી શકીએ છીએ. અને કમ્યુનિકેશન પોર્ટ આપેલા હોય છે, જેની મદદથી આપણે ડ્રાઇવ્સને એચએમઆઈ સાથે પીએલસી સાથે કે સ્કાડા સોફ્ટવેરની અંદર એના ડેટા લઈ શકીએ છીએ. તો આ થયું વીએફડી ડ્રાઇવ્સ. અહીંયા મેં જુદી જુદી કંપનીની વીએફડી ડ્રાઇવ્સ કે જે ઇન્ડસ્ટ્રીઝમાં યુઝ થાય છે એના નામ આપેલા છે, જેમાં સ્ટાન્ડર્ડ કંપની છે એલન બ્રેડલી, ત્યાર પછી સિમેસ છે, સ્નાઇડર છે, મિત્સુબિશી છે, ઓમરોન છે, યાસ્કાવા છે, એબીબી છે, પાર્કર છે, આઈએનવીટી છે, ડેલ્ટા છે, ફુજી છે, કિંકો છે, એસીટેક છે, રેક્સોર છે અને એલએનટી. તો આ બધી વેલ નોન કંપની અને વીએફડી મેન્યુફેક્ચર છે. આ સિવાય પણ ઘણી બધી કંપની છે વીએફડી ડ્રાઇવ મેન્યુફેક્ચરિંગ કરે છે, પણ દરેક ડ્રાઇવ્સની અંદર એના કોમન ફીચર્સ છે એ દરેક મેન્યુફેક્ચરર એમાં પ્રોવાઈડ કરવા પડે છે. વિદ્યાર્થી મિત્રો, કંપનીના નામ સાથે મેં વીએફડી ડ્રાઇવ્સના ફોટા પણ આપેલા છે. તમે કોલેજ દરમિયાન જો ઇન્ડસ્ટ્રીયલ વિઝિટ કરેલી હોય તો ત્યાં તમે પેનલ છે એ બધું જોયેલું હશે, પણ એ સમયે તમને એ આઈડિયા નહીં હોય કે આમાં કયા કયા કમ્પોનન્ટ લાગેલા છે. બેઝિક તમે રિલે, કોન્ટેક્ટર, પાવર સપ્લાય આ બધું તમે જોઈને જાણી શકો છો, પણ હવે તમે જો આવી કોઈ ઇન્ડસ્ટ્રીઝની અંદર વિઝિટ કરો તો તમને ખ્યાલ આવવો જોઈએ કે આમાં પીએલસી લાગેલું છે, વીએફડી ડ્રાઇવ્સ લાગેલું છે. તો આનાથી, આ વેબિનારથી તમને આ એડવાન્ટેજ થશે કે હવે તમારું પેનલને જોવાનો એક વ્યૂ છે એ બદલાઈ જશે, એને તમે એક ઇલેક્ટ્રિકલી અને ઓટોમેશન પોઈન્ટ ઓફ વ્યૂ એ પેનલને ઓબ્ઝર્વ કરશો. તો અહીંયા મેં અલગ અલગ કંપનીની વીએફડી બતાવેલી છે ફોટો ઇમેજ. ફર્સ્ટ આવે છે ડેલ્ટા કંપની, ત્યાર પછી આવે છે યાસ્કાવા, જાપાનીઝ કંપની છે, સૌથી ફેમસ એના મોડેલ છે F7 અને J1000 V1000 એના ફેમસ મોડેલ છે. ત્યાર પછી એબીબી, SES 350 150 એના બધા ફેમસ મોડેલ છે વીએફડી ડ્રાઇવ્સના. ત્યાર પછી આવે છે સિમેન્સ, સિનેમિક V20 V120 V90 આ બધા એના ફેમસ અને એડવાન્સ મોડેલ છે વીએફડી ડ્રાઇવ્સના.
ત્યાર પછી આઈએનવીટીની વીએફડી ડ્રાઈવ્સ છે, અલગ અલગ રેટિંગની ડ્રાઈવ્સ અવેલેબલ હોય છે, જેમ મોટરની અંદર એના કિલોવોટ અને એચપી રેટિંગ હોય છે એ પ્રમાણે આપણે વીએફડી ડ્રાઈવ્સના પણ રેટિંગ સિલેક્શન કરવાનું હોય છે. પાર્કરની ડ્રાઈવ્સ પણ છે જે પ્રોસેસ ઇન્ડસ્ટ્રીઝમાં અને હેવી એન્જિનિયરિંગમાં વધારે યુઝ થાય છે. સ્નાઇડર ઇલેક્ટ્રિક જેનો અલ્ટિવાર મોડેલ છે જે સક્સેસફુલ મોડેલ છે. આ એક પેનલનો મેં ફોટો પણ બતાવેલો છે, આ એક ઇન્ટેલિજન્ટ એમસીસી પેનલ છે. મોટર કંટ્રોલ સેન્ટરની અંદર, મોટર કંટ્રોલ સેન્ટરની અંદર જનરલી સ્ટાર ડેલ્ટા, ડીઓએલ અને વીએફડી જેવા ડિવાઇસ લગાવવામાં આવે છે, અને વીએફડી પછી જ્યારે એની અંદર પીએલસી પણ લગાવવામાં આવે ત્યારે એ બની જાય છે આઈએમસીસી, જેને કહેવામાં આવે છે ઇન્ટેલિજન્ટ મોટર કંટ્રોલ સેન્ટર. તો પેનલની અંદર પણ પીએલસી અને વીએફડી આવવાથી ઘણું ઇમ્પ્રુવમેન્ટ થયું, જે એક ઓટોમેશનના કમ્પોનન્ટનો મુખ્ય રોલ છે. અહીંયા એક મેં વીએફડી વાળી પેનલ પણ બતાવેલી છે, તમે જોઈ શકો છો કે નંબર ઓફ વીએફડી ડ્રાઈવ્સ લાગેલી છે. જેટલી વીએફડી ડ્રાઈવ્સ છે એટલા મોટર પણ લાગેલી હશે અને પ્રોસેસ પણ એટલી કોમ્પ્લેક્સ હશે. તો ઓટોમેશનના કમ્પોનન્ટ દરેક જગ્યાએ ઉપયોગમાં આવે છે. આનું નોલેજ લઈ અને આપણે આ પ્રકારની ઇન્ડસ્ટ્રીઝમાં જોબ માટે એપ્લાય કરી શકીએ છીએ. આ એક એન્જિનિયર છે જે ફિલ્ડમાં પોતાનું લેપટોપ લઈ અને વીએફડી ડ્રાઈવ્સ અને પીએલસી ડ્રાઈવ્સમાં પ્રોગ્રામિંગ અને ઇરેક્શન કમિશનિંગ વખતે ટ્રાયલ એરર લે છે, જેમાં એમને કેબલથી પીએલસી અને વીએફડી ડ્રાઈવ્સને કનેક્ટ કરેલી છે. તો આ રીતે તમે સર્વિસ એન્જિનિયર તરીકે, પીએલસી પ્રોગ્રામર તરીકે પણ જઈ શકો છો. આગળ એ દરેક પોસ્ટના નામ પણ હું તમને જણાવીશ. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એ સેશનમાં જવાનું છે કે આ કોર્સ પૂરો થયા પછી, આ વેબિનાર તમે જે કમ્પ્લીટ કરેલો છે ત્યાર પછી હવે તમે ઇન્ડસ્ટ્રીઝમાં ઓટોમેશન ફિલ્ડમાં કયા કયા પોસ્ટ ઉપર એપ્લાય કરી શકો છો. તો અહીંયા મેં અલગ અલગ પોસ્ટના નામ આપેલા છે, તમે ખાસ અને યાદ રાખજો. આ દરેક પોસ્ટ માટે તમે એપ્લાય કરી શકો છો જ્યારે આ કમ્પોનન્ટનું તમારી પાસે પ્રોપર નોલેજ આવી જશે, જેના માટે તમે કોઈ ઇન્સ્ટિટ્યૂટમાં કોર્સ જોઈન કરી શકો છો. ઇવન આરએનજીપીઆઈટી કોલેજના જે એડવાન્સ લેબ સેટઅપ છે એની અંદર પણ આ બધા કમ્પોનન્ટ મૂકેલા છે, અને હું પણ ત્યાં એક્સપર્ટ લેક્ચર લેવા માટે જઉં છું. ઘણા વિદ્યાર્થીઓએ એ લેક્ચર વર્કશોપ એટેન્ડ પણ કરેલો છે અને એ બધા જાણે છે. તો આ બધી અલગ અલગ પોસ્ટ છે, જેમાં પ્રોજેક્ટ એન્જિનિયર તરીકે, સિસ્ટમ એન્જિનિયર તરીકે, એપ્લિકેશન એન્જિનિયર તરીકે, ઇન્ટિગ્રેશન એન્જિનિયર તરીકે, ડિઝાઇન એન્જિનિયર તરીકે, સર્વિસ એન્જિનિયર તરીકે, મેન્ટેનન્સ એન્જિનિયર, પીએલસી પ્રોગ્રામર, સ્કાડા ડેવલપર અને એઝ એ ઓટોમેશન એન્જિનિયર. તો આ દરેક પોસ્ટ માટે તમે આમાં એપ્લાય કરી શકો છો. તો આ જોબ ઓપોર્ચ્યુનિટી છે. ઓટોમેશન એક એવું ફિલ્ડ છે કે જેના માટે કોઈ સ્પેસિફિક એરિયા છે જ નહીં, કારણ કે એ દરેક સેક્ટરમાં જોડાયેલું છે. એટલે ઓટોમેશનના નોલેજ પછી આપણે કોઈ પણ ઇન્ડસ્ટ્રીઝની અંદર આ પોસ્ટ માટે એપ્લાય કરી શકીએ છીએ, અને જ્યાં ઓટોમેશન યુઝ થતું હશે એમને આ પ્રકારના એન્જિનિયરની જરૂર પણ ચોક્કસ રીતે પડતી હશે. તો આ ફિલ્ડની અંદર આપણને ઘણી ઓપોર્ચ્યુનિટી છે. જો તમે આમાં આગળ કેરિયર ગ્રોથ બનાવવા માંગતા હો તો પ્રોપર નોલેજ લઈ અને તમે આગળ વધી શકો છો. હવે તમને હું જોબ એરિયા જણાવું છું. ઇન્ડસ્ટ્રીઝના નામ તો આપણે આગળ જોયા, અને કયા કયા એરિયામાં તમે જોબ એપ્લાય કરી શકો છો. તો સૌથી પહેલા સિસ્ટમ ઇન્ટિગ્રેટર, સ્કાડા સોફ્ટવેર, પીએલસી, એચએમઆઈ, વીએફડી, આ બધા જે ઓટોમેશનના મેઇન કમ્પોનન્ટ છે. તો સિસ્ટમ ઇન્ટિગ્રેટર દ્વારા ઇન્ડસ્ટ્રીઝના એપ્લિકેશન ડેવલપ કરવામાં આવતી હોય છે, પેનલ બિલ્ડિંગ કરવામાં આવતું હોય છે, ત્યાર પછી સાઇટ ઉપર જઈ અને ઇરેક્શન કમિશનિંગ પણ કરવામાં આવતું હોય છે. તો આ દરેક કામમાં એમને જુદા જુદા એન્જિનિયરોની જરૂર પડતી હોય છે. તો ત્યાં તમે એપ્લાય કરી શકો છો, જેને કહેવામાં આવે છે ડેવલપિંગ સેક્ટર, સિસ્ટમ ઇન્ટિગ્રેટર. ત્યાર પછી છે પેનલ બિલ્ડર, તો ત્યાં પણ તમે એપ્લાય કરી શકો છો. એન્ડ યુઝર એટલે કે જ્યાં ફાઇનલ પ્રોડક્ટનો યુઝ થાય છે, પેનલ બનાવી અને જે કંપનીની અંદર લાગે છે, પ્રોડક્શન થાય છે, તો એ બધા યુનિટ એન્ડ યુઝર કહેવાય છે. તો ત્યાં પણ તમે એઝ એ મેન્ટેનન્સ એન્જિનિયર તરીકે પણ જઈ શકો છો, ઓપરેટર તરીકે પણ તમે જઈ શકો છો. ત્યાર પછી પ્રોસેસ ઇન્ડસ્ટ્રીઝની અંદર પણ તમે એપ્લાય કરી શકો છો. પ્રોડક્શન યુનિટ જેવા કે એસેમ્બલી પ્લાન્ટ, ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝમાં તમે જઈ શકો છો.
ઓઈએમ મશીનરી મેન્યુફેક્ચરર કે જે ઓરિજિનલ ઇક્વિપમેન્ટ મશીનરી બનાવે છે ત્યાં પણ તમે જઈ શકો છો. સર્વિસ પ્રોવાઈડર ને ત્યાં પણ તમે જોબ કરી શકો છો. હેવી એન્જિનિયરિંગ ઇન્ડસ્ટ્રીઝમાં પણ તમે જોબ કરી શકો છો અને એપીઆઈ ટર્મિનલ પોર્ટ ઉપર પણ તમે જોબ માટે એપ્લાય કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણે ખૂબ જ લકી છીએ કે જે સુરત રિજિયનમાં જે વિદ્યાર્થી છે, તો સુરત એક એવું રિજિયન છે કે જ્યાં ટ્રાન્સપોર્ટ ફેસિલિટી ખૂબ જ સારી છે, જેમાં આપણે કહી શકીએ કે ટ્રેન સુવિધા, બરાબર. સુરત લોકેશનથી તમે વાપી સુધી જઈ શકો છો, ડેઇલી અપડાઉન કરી શકો છો, અંકલેશ્વર સુધી પણ જઈ શકો છો, અને અંકલેશ્વરથી વાપી જે આ સાઉથ ગુજરાત રિજિયન છે જેની અંદર ગુજરાતની સૌથી વધારે ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે, તો આપણા માટે આ એક સારી ઓપોર્ચ્યુનિટી છે કે ઓટોમેશનનો નોલેજ લઈ અને તમે આ ઇન્ડસ્ટ્રીઝની અંદર જોબ માટે એપ્લાય કરી શકો છો અને એક એવા લોકેશનથી તમે ડેઇલી અપડાઉન કરી અને એમાં તમે આગળ વધી શકો છો. તો બહુ લકી છો આપણે સુરત રિજિયનમાંથી છીએ. પ્રોપર સુરતની અંદર પણ એટલા જોબ ઓપોર્ચ્યુનિટી છે અને આજુબાજુના એરિયામાં પણ બધી વેલ નોન કંપની આવેલી છે. અંકલેશ્વર છે, ફાર્મા અને કેમિકલ અને કલર ઇન્ડસ્ટ્રીઝ માટે ફેમસ છે. વાપી છે, એક્સ્ટ્રુઝન મશીનરી અને કલર ઇન્ડસ્ટ્રીઝ માટે પણ ફેમસ છે. તો આ બધા જે કહેવાય ને કે મેઇન જીઆઈડીસી છે એ આપણી સાઉથ ગુજરાત રિજિયનમાં આવેલી છે અને એ દરેક જગ્યાએ ઓટોમેશન યુઝ થાય છે. તો આપણા માટે એક ઘણી જોબ ઓપોર્ચ્યુનિટી છે. બહારથી બીજા સ્ટેટના લોકો આવીને પણ અહીંયા સારી ઓપોર્ચ્યુનિટી જો લઈ શકતા હોય તો આપણે તો અહીંયા લોકલ કેન્ડિડેટ છીએ, શા માટે આપણે આ નોલેજ લઈને સારી જોબ ન મેળવીએ. ઓકે, તો આશા રાખું છું કે આ વિડીયો, આ વેબિનાર તમને ખૂબ જ ઉપયોગી થાય. હું ચોક્કસથી આ સ્લાઇડ પણ શેર કરીશ. આ સિવાય બીજી કોઈ પણ માહિતી તમારે જોઈતી હોય તો તમે મારા કોન્ટેક્ટ નંબર ઉપર સંપર્ક કરી શકો છો. મારું પોતાનું ઇન્સ્ટિટ્યૂટ છે, ત્યાં તમે વિઝિટ પણ કરી શકો છો. આ દરેક કમ્પોનન્ટ પ્રેક્ટિકલી ફિઝિકલી તમે અહીંયા આવીને જોઈ શકો છો અને સાથે સાથે હું પ્લેસમેન્ટ પણ પ્રોવાઈડ કરું છું, એનો પણ તમે એડવાન્ટેજ લઈ શકો છો. તો આ સાથે હવે હું આજનો આ વેબિનાર અહીંયા કમ્પ્લીટ કરું છું અને નેક્સ્ટ આપણો સેશન જે છે એ ક્વેશ્ચન આન્સરનો છે. તમે ક્વિઝ પણ એટેન્ડ કરી શકો છો, સર્ટિફિકેટ પણ તમને મળશે. હવે હું સચિન સરને રિક્વેસ્ટ કરું છું કે એ કનેક્ટ થાય અને આગળની પ્રોસિજર કરે. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો, આપે શાંતિથી સાંભળ્યું એ બદલ ખૂબ ખૂબ આભાર. એકચ્યુઅલી we have to thank you Mahesh sir for delivering such an informative session on the automation and covering all majority aspects about the PLCs, SCADA, HMI, VFD in a such a easiest way that everyone can easily understand and get the knowledge about the automation. And really sir, it is a really fruitful session for the all the participants. And yes sir, we have the questions from the participant and I am floating it on the screen. The first question is from Nirav Mehta. He is asking that which are the open source ladder logic diagram and SCADA software. તમે નેટ ઉપરથી એલન બ્રેડલી કંપનીનું અને ડેલ્ટા કંપનીનું સોફ્ટવેર ડાઉનલોડ કરી શકો છો. એમની વેબસાઇટ પરથી ઇઝીલી ડાઉનલોડ સેન્ટરમાં જઈ અને તમે એનું સેટઅપ કમ્પ્યુટરમાં કરી દો. એમાં સિમ્યુલેટર ફેસિલિટી હોય છે. તમે જે પણ લેડર લોજિક બનાવશો એને તમે ઇમ્યુલેટરમાં ચેક પણ કરી શકશો વિધાઉટ હાર્ડવેર. સર, વી હેવ વન મોર ક્વેશ્ચન ફ્રોમ ધ સેમ પાર્ટિસિપન્ટ ધેટ હાઉ આઈઓટી ટુક ઓવર સ્કાડા એન્ડ પીએલસી. આઈઓટી છે એક ફીચર્સ છે જે ઓટોમેશન ટેકનોલોજીની અંદર એડ થવાથી એનો એડવાન્ટેજ આપણે લઈ શકીએ છીએ. જે મેં વેબિનારમાં પણ જોયું કે કંટ્રોલ રૂમની અંદર આપણે કમ્પ્યુટરમાં ઇન્ડસ્ટ્રીઝના પ્રોસેસના ડેટા તો મળી જાય છે, પણ કંપનીની જે હાયર ઓથોરિટી છે, બરાબર, તો એ દરેક સ્ટેજ ઉપર એટલું ડિટેલમાં ધ્યાન નથી રાખી શકતા. તો એમને રિપોર્ટ ફોલો કરવાનો હોય છે. જે એન્જિનિયર દ્વારા રિપોર્ટ એમને સબમિટ કરવામાં આવશે એને લોકો ધ્યાનમાં રાખી અને કઈ રીતના ઇન્ડસ્ટ્રીઝમાં પ્રોસેસ ચાલે છે એનું બધું મેનેજમેન્ટ કરતા હોય છે. પણ આ બધું ક્યારે થઈ શકે? જ્યારે એ કંપનીની અંદર અવેલેબલ હોય ત્યારે. જો એ કંપનીમાં અવેલેબલ નથી એ સમયે એ લોકો કંપનીમાં કઈ રીતના સંપર્કમાં રહી શકે? તો એ
આઈઓટી ફીચર છે કે જેમાં આપણે સ્કાડા કમ્પ્યુટરના ડેટા ક્લાઉડ ઉપર આપણે ટ્રાન્સફર કરી શકીએ છીએ. જેના માટે એક સ્પેશિયલ સોફ્ટવેર આવે છે એસક્યુએલ, જેની મદદથી ક્લાઉડ ઉપર ટ્રાન્સફર થઈ જાય છે. એને આપણે એકદમ સિસ્ટમેટિક ફોર્મેટમાં મોકલી શકીએ છીએ અને વેબ પોર્ટલથી આપણે લોગિન કરી અને એ ડેટા આપણે એક્સેસ કરી શકીએ છીએ. ઇવન તમે કોઈ સ્કાડાનું કંટ્રોલિંગ કરવું હોય તો એ પણ તમે તમારા લેપટોપની સ્ક્રીન ઉપર લઈ શકો છો. તો આ ફીચર્સ છે એ આઈઓટી છે. તો આઈઓટીનું મેઇન કામ છે કે મલ્ટીપલ એક્સેસ, જુદી જુદી જગ્યાએથી આપણે આપણું ડિવાઇસને એક્સેસ કરી શકીએ. ઓકે સર, રિપ્લેસ નથી કરતું પણ ફ્યુચર્સમાં એડ ઓન થાય છે. રિપ્લેસ ઇટ્સ અ રિપ્લેસ નથી, ઇટ્સ અ ફીચર. ડીસીએસ સિસ્ટમ ઓલ છે જ, એ રહેવાની જ છે, પણ એમાં એક ફીચર્સ એડ થઈ છે જેનો આપણે એડવાન્ટેજ લઈ શકીએ છીએ. Sir, we have one question, that what is the difference between PLC and DCS? Maybe based on application of that. PLC એ એક ડિવાઇસ છે અને DCS છે એ એક સિસ્ટમનું નામ છે. જ્યારે હાર્ડવેર અને સોફ્ટવેર અને ઇન્સ્ટ્રુમેન્ટ કમ્બાઈન્ડ થશે ત્યારે એ કહેવાશે DCS સિસ્ટમ. જ્યારે પીએલસી એક ઓનલી હાર્ડવેર છે જેની સાથે આપણે ઇનપુટ આઉટપુટ ડિવાઇસ અલગથી કનેક્ટ કરવા પડશે. તો પહેલો મેજર ડિફરન્સ આ છે. ડીસીએસનું ફૂલ ફોર્મ છે ડિસ્ટ્રીબ્યુટેડ કંટ્રોલ સિસ્ટમ. તો જે હેવી કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ છે અને પાવર પ્લાન્ટ છે કે જ્યાં નંબર ઓફ આયો એટલે કે આયો છે એ 1000માં હોય છે, 1000 આયો, 2000 આયો, તો આ પ્રકારની હ્યુજ એપ્લિકેશન જ્યારે આપણે કંટ્રોલ કરવાની જરૂર પડે છે તો એ સમયે ઓનલી પીએલસી અને સ્કાડા એને કંટ્રોલ કરવા માટે કેપેબલ નથી ડ્યુ ટુ આયો લિમિટેશન. તો એક એવી ટેકનોલોજી ડેવલપ કરવાની જરૂરિયાત ઊભી થઈ કે જેમાં મલ્ટીપલ સીપીયુ લાગેલા હોય, કે જેમાં એક સીપીયુની કેપેસિટી 500 આયોને કંટ્રોલ કરવાની હોય છે. તો એવા ઘણા બધા સીપીયુ સિસ્ટમમાં લગાવવામાં આવે છે અને એ દરેક સીપીયુને કંટ્રોલ કરતું એક માસ્ટર સીપીયુ લગાવવામાં આવે છે કે જે કંટ્રોલ રૂમમાં સોફ્ટવેરની અંદર ડેટા ટ્રાન્સફર કરે છે. તો આ જે બધા જ માસ્ટર સીપીયુ અને સ્કાડા સિસ્ટમ અને ઇનપુટ આઉટપુટ ડિવાઇસ કમ્બાઈન્ડ થયા તો એ બને છે ડીસીએસ ટેકનોલોજી, ડીસીએસ સિસ્ટમ. જ્યારે પીએલસી છે પોતે એક ડિવાઇસ છે, એની સાથે આપણે કસ્ટમાઇઝ કે જે રીતના આપણે પ્રોગ્રામિંગ કરવું છે ઇનપુટ આઉટપુટ ડિવાઇસ એ પ્રમાણે એને સિલેક્ટ કરી અને આપણે એમાં ઓટોમેશન માટે એને ઉપયોગમાં લેવાનું હોય છે. તો પીએલસી ઇઝ અ પાર્ટ ઓફ ડીસીએસ. Okay, sir. We have one question from Pujara. Is there data security and hacking proof facilities available in SCADA server? Cloud પર ડેટા જશે એટલે ડેફિનેટલી આપણે એને સિક્યોર કરવાની જરૂર પડશે. હવે ક્લાઉડ પર જ્યારે ડેટા મોકલવામાં આવે છે તો આપણે જોયું હોય છે કે અત્યારે જીમેલના એકાઉન્ટમાં આપણને 15 GB ડેટા છે ગૂગલ ડ્રાઈવમાં સેવ કરવા મળે છે, તો એ આપણને ફ્રી ઓફ કોસ્ટ હોય છે. પછી વધારે ડેટા હોય તો કંપનીના જ્યારે ડેટા હશે તો ઓબ્વિયસલી એ ચાર્જેબલ બેસ્ટ હશે. તમારે કોઈ ક્લાઉડ ઉપર સ્પેસિફિક એરિયા તમારે રિઝર્વ કરવો પડશે, એનું તમારે પે પણ કરવું પડશે અને એની સામે જે સર્વર તમને આ ફેસિલિટી પ્રોવાઈડ કરે છે એ તમને સિક્યુરિટી પણ આપશે, રાઈટ? તો એમાં ડેટા હેક નથી થઈ શકતા કારણ કે એસક્યુએલ બેઝ ડેટા જતા હોય છે અને એનું કોડિંગ પણ ડિફરન્ટ હોય છે. પણ સિક્યુરિટી એમ આપી શકાય કારણ કે સોફ્ટવેર બેઝ છે એટલે એ પોસિબલ છે કે આપણે એને સિક્યોર પણ કરી શકીએ અને હેક થઈ શકે છે. પણ જેમ હાયર ટેકનોલોજીનો આપણે ઉપયોગ કરીશું, સોફ્ટવેરનો ઉપયોગ કરીશું તો એને આપણે સિક્યોર કરી શકીએ છીએ. ઓકે સર. સર, ધેર ઇઝ અ ક્વેશ્ચન્સ ફ્રોમ ચિરાગ એન્ડ હી ઇઝ આસ્કિંગ ધેટ વોટ ઇઝ ધ ડિફરન્સ બિટવીન TCP-ID and Ethernet TCP-IP. Modbus TCP-IP. Modbus TCP-IP and Ethernet TCP-IP. આ બંને પ્રોટોકોલના ટાઈપ્સ છે. પ્રોટોકોલ એટલે રૂલ્સ રેગ્યુલેશન થયું. જ્યારે આપણે લેપટોપમાંથી PLCમાં પ્રોગ્રામ અપલોડ કે ડાઉનલોડ કરીએ તો એક સ્ટાન્ડર્ડ ફ્રેમ સ્ટ્રક્ચરની અંદર એ ડેટા ટ્રાન્સફર થશે લેપટોપ ટુ પીએલસી મેમરી. તો એ જે સ્ટાન્ડર્ડ ફ્રેમ સ્ટ્રક્ચર છે એ એક યુનિકનેસ હોય છે. દરેક પ્રોટોકોલની એક
યુનિકનેસ હોય છે, એનું એક સ્ટ્રક્ચર હોય છે. તો દરેક પ્રોટોકોલ માટે એ સ્ટ્રક્ચર જુદું જુદું હોય છે. મોડબસ નું પોતાનું ફ્રેમ સ્ટ્રક્ચર છે અને ઇથરનેટ ટીસીપી આઈપી નું એક પોતાનું ફ્રેમ સ્ટ્રક્ચર છે. તો આ પહેલો ડિફરન્સ છે. ત્યાર પછી ઇથરનેટ છે ફાસ્ટ ડેટા ટ્રાન્સફર કરવા માટે ફેમસ છે. મોડબસ છે એ 32 ડિવાઇસ સુધી કમ્યુનિકેટ કરી આપે છે, જ્યારે ઇથરનેટ છે એમાં આપણે બહુ મોટું નેટવર્ક બનાવી શકીએ છીએ, જે આપણું વર્લ્ડ વાઇડ વેબ છે. 255.255.255 આપણે જે આઈપી એડ્રેસ ટાઈપ કરીએ છીએ તો એ મોટી નેટ આપણે ક્રિએટ કરી શકીએ છીએ, જેમાં ઇથરનેટ પ્રોટોકોલનો ઉપયોગ થાય છે. તો બંને પ્રોટોકોલ છે, બંનેની અલગ અલગ ખાસિયત છે. મલ્ટિપલ ડિવાઇસને કનેક્ટ કરી શકે છે, ફાસ્ટ ડેટા ટ્રાન્સફરેટથી કામ કરી શકે છે. સો ઇટ્સ અ ટાઈપ ઓફ પ્રોટોકોલ. Due to time limitation, we can only take one question from the participant. This is the last question. And after that, participant can directly mail or message to the expert sir your queries. Sir has already shared his mail ID and the contact number on the last slide of the presentation. So it's an humble request for all the participants to directly contact to the expert on his personal email address. Sir, this is the last question from the Prajapati Himanshu, that which control is used in PLC? Which control? Controller. Is controller. Used. Which controller? Controller. Okay. Which control? PLC manufacturer ઘણા બધા છે. દરેક manufacturer પાસે પોતાનું એક R&D department હોય છે અને એના દ્વારા એમના સ્પેસિફિકેશન પ્રમાણે એ પ્રોસેસરનું ડિઝાઇન કરવામાં આવતી હોય છે. એટલે આપણે એવું ન કહી શકીએ કે પીએલસીની અંદર આ જ કંટ્રોલર યુઝ થાય છે, કારણ કે દરેક કંપનીના પોતાના કંટ્રોલર હોય છે. તો એલએન બ્રેડલી કંપની છે, સિમેન્સ કંપની છે, તો એમના પોતાના પ્રોસેસર હોય છે, જે તમે ઓનલાઈન અથવા તો પરચેસ કરો ત્યારે એમાં ક્લિયરલી મેન્શન કરેલું હોય છે કે વિચ પ્રોસેસર દે આર પ્રોવાઇડિંગ ઇન ધીસ પીએલસી. તો એમનું એક નંબર પણ હોય છે, જેને આપણે કેટલોગ નંબર ઉપરથી ડેટા શીટમાં પણ જોઈ શકીએ છીએ. એટલે દરેક મેન્યુફેક્ચર પોતે ડેવલપ કરતા હોય છે. હા, એ હોય છે કે ઇન્સ્ટ્રક્શન સેટ જે એની અંદર મૂકવામાં આવે છે એ કોમન હોય, લાઈક ટાઈમર, કાઉન્ટર, કમ્પેર, મેથ્સ, આ બધા ફંક્શનની જરૂરિયાત હોય છે. ઓકે, થેન્ક યુ સો મચ સર વન્સ અગેન. એન્ડ એઝ અ પાર્ટ ઓફ સમરી ફોર ઓલ ધી પાર્ટિસિપન્ટ, that you have started with the what is technology, you have give a brief knowledge about the fundamental of it, then you go for what is automation, and we got a deep knowledge about need of automation in that you have talked about mass production, quality control, safety for system and human, remote operation for hazardous process, the main component of the automation like control software, control hardware, field instruments, networking devices. And then after you have shared the very precise detail about the evolution of automation, that it was started first manual work, then after it switched to pneumatic and hydraulic system, then after hardware, hardwire logic control, then it switched to PLC, SCADA, DCS, and then IoT. Sir, you have also shared the precise detail about the types of PLC, programming language for them, hardware interfacing. And then you start to talk about SCADA, the introductory part for the SCADA, the features of the SCADA system. Then you have switched to HMI, the human machine interface, and then VFD and other mode. So really, sir, it's it was a really wonderful session for us. And really, thank you so much, sir, for accepting the invitation from us for this webinar. Now onwards, I would like to request today's session moderator, Professor Chinmay sir, to please purpose a vote of thanks for our eminent expert. Over to you, Chinmay sir. Thank you, Sachin. Good afternoon, Mahesh sir. Good afternoon, participant. Today, sir has shared the each and every basic components need of automation like PLC, HMI, SCADA, IoT finally. So thank you very much, sir, for sharing this precise knowledge in very simple and easy language, so can everybody can understand easily. So even so many participants demand your PPTs, so it is very it means it is very good for them
to understand. So thank you very much, sir, Mahesh sir, for providing this knowledge. As well as from RNGBIT, we invite you whenever this lockdown is over to our institute, and as in past, same as in past, that our in for our training session. So thank you very much, Mahesh sir. Okay. Thank you. So this is for all the participants. Due to time barrier, it is not possible to take your question for the expert. But as I have already told that expert sir has already shared his mail ID and phone number, so you can text him directly. And I have also floated a feedback and certificate link, quiz link, in a comment box. So please don't forget to give your feedback, because it is really valuable for us, and we get that what are the gaps or where we need to improve. Thank you so much for all the panel member. Thank you so much our dear participants for being connected with the RNGPIT, and let's end this session. Have a nice day. Have a nice day, everyone. Thank you, sir.